રાજકારણ મોટી ઉંમરના જ લોકો કરતા હોય. સાચી વાત છે. પણ તમને ના થયું કે તમારી ઉંમર પ્રમાણે નાની ઉંમરે હું પાછો પડી છે. એક વખત મેં ખાલી લાઇબ્રેરી માટે એમએલએજીને અરજી લખી અને એ અરજીનો ફોટો મેં ખાલી મારા ટ્વિટર પર મેળવેલો. એના બાદ 10 આદિવાસીના છોકરા સંતરામપુરનાની પર આજુબાજુના ગામડાના છોકરાએ મને પૂછ્યું કે સાહેબ એ લાઇબ્રેરી થઈ, પરંતુ એ લાઇબ્રેરી હજી સુધી બની નથી. 3 પંચાયતની તપાસમાં 71 કરોડ બહાર આવ્યા. બીજી જે 16 પંચાયતની તપાસ થશે ને તો 400 કરોડ બહાર આવવાના. તમે નર્મદા જિલ્લામાં જો દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે, દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે. નર્મદા જિલ્લામાં 12,333 બાળકો આજે અતિ કુપોષણથી પીડાય છે. અત્યાર સુધી 80 લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે વડાપ્રધાન ડેડિયાપાડામાં આવ્યા, એમણે કીધું અમે આદિવાસી યુવાનો ભણે ગણે આગળ વધે એવી અમારી સરકાર પ્રયાસ કરે છે. पुनर्निर्माण के अनेक काम हुए होंगे तो उसकी अगर मैं गर्व के साथ कह सकता हूँ, उसकी शुरुआत देवमोगरा माता के इस स्थान के विकास से हुई. ભાઈ તમે ભાષણમાં બોલો છો કંઈ કારણે તમારી સરકાર અહીંયા કરે છે કે નહીં? આજે ખેડૂત પર દંડાવાળી થાય, આજે અમારા જેવા ધારાસભ્ય પર કેસો થાય, તમારા જેવા વિદ્યાર્થીઓ કોઈ આંદોલન કરે એના પર દંડાવાળી થાય, કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરે એટલે પોલીસનો ઉપયોગ કરીને દબાવી દે. આ કઈ રાજનીતિ? તમારા પર અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ લાગ્યો છે. આના પર તમારું શું કહેવું છે? કડાણા કે કોઈ તાલુકાના અંદર આદિવાસીનું ફેક સર્ટિફિકેટનો એક મુદ્દો ઉપડે. એ કરાવવાળા જે અધિકારીઓ હતા એ આદિવાસી જ હતા. તમારા જ લોકો છે, તો તમારા લોકો જોડે અન્યાય કેમ ન થાય છે? ભ્રષ્ટાચાર તો તમારે એક સામાન્ય ફાઇલ પાસ કરાવવાની હોય ને તમારે, તો બધી જ જગ્યાએથી તમારે નીચે ક્લાર્કથી લઈને સેક્રેટરી સુધી કમિશન આપવું પડે તો તમારું કામ થાય એવું છે. કુબેરભાઈ ડિંડોર હમણાં 3 વર્ષ શિક્ષણ આદિજાતિ મંત્રી હતા, પોતાના વિસ્તારમાં 100 શાળામાં માસ્તર નથી, એક માસ્તરથી શાળા ચાલે છે. આવનારા સમયમાં જે 2027નું વિધાનસભાનું ઇલેક્શન છે, શું એવું કોઈ ચાન્સ ખરું કે તમે બી જે હાર્દિક પટેલ અને જે અલ્પેશ ઠાકોરે કર્યું છે પાર્ટી બદલીને એમને જ્યારે બીજેપીનો કેસ કર્યો, એવા ચાન્સ ખરા તમારા? આવકાર ફાર્મામાં 5,000 કરોડનું ડ્રગ્સ દિલ્હી પોલીસ આવીને પકડ્યું, એ કંપની આજે ચાલે છે. આજે 2400 કરોડનું જે ઇન્ફિનિટી પ્રાઇવેટ લિમિટેડમાં ડ્રગ્સ પકડાય, 2400 કરોડ 2400 કરોડ એ ચાલે છે, એ ચાલુ છે. સાયકામાં 1383 કરોડનું ડ્રગ્સ હમણાં પકડાયેલું, 6 મહિના બાદ એ કંપની ચાલુ થઈ ગઈ. તો નમસ્કાર મિત્રો, હું હિરેન સોની આપનું હાર્દિક સ્વાગત કરું છું વિચાર કેન્દ્રમાં, જ્યાં અમે સત્તાની નહીં પણ સત્યની વાત કરશું. તો મિત્રો, આજે આપણી સાથે એક એવા યુવા નેતા છે જે દરેક ગ્રામ પંચાયતથી લઈને વિધાનસભા સુધી ચર્ચામાં છે. તો નમસ્કાર મિત્રો, આજે આપણી જોડે છે ડેડિયાપાડાના એમએલએ શ્રી ચેતરભાઈ વસાવા. નમસ્કાર સર. નમસ્તે. સૌ પ્રથમ તો તમારું સ્વાગત છે વિચાર કેન્દ્રમાં. જી જી. અને સાથે તમારા બહુ સમયથી હું કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કરતો હતો કે અમે તમારી જોડે પોડકાસ્ટ થઈ શકે, પરંતુ તમારી જે મેં કાર્યકાળ જોયો બહુ બિઝી લાગે છે. હા, હમણાં થોડા કાર્યક્રમો ચાલે છે એટલે. તો સૌથી પહેલાં મારે તમારા વિશે જાણવું છે કે તમારું આમ તો જીવન છે ને પ્રેરણાદાયક છે. હા. એની સાથે એમ કહે કે તમે એક યુવાનથી લઈને આજે રાજકારણમાં વિધાનસભા પહોંચવાનો તમારો સફર કેવો રહ્યો? તમે જોયું હશે કે હું એક સામાન્ય પરિવારમાંથી આવું છું. મારા પરિવારમાં દાદા પરદાદા સુધી કોઈ રાજનીતિમાં નહોતા, અને આજે પણ મારા અને મારા ધર્મપત્નીઓ સિવાય કોઈ રાજનીતિમાં નથી. ત્યારે મારો ધ્યેય પહેલાં તો ભણતા જઈને, અમે નાના પરિવારમાંથી આવીએ છીએ, અમે 9 ભાઈ બહેનો હતા, તો સ્ટ્રગલ જીવન હતું, અને અમને ઘરનાએ કીધું કે ભાઈ એક નોકરી મળી જાય પરિવારમાં તો સારું. તો બધા મારા 9 ભાઈ બહેનોમાંથી હું જ ભણ્યો છું. તો બીજા 8મું પાસ 7મું પાસ ને મારા એક ભાઈ છે 10મું પાસ છે, એના સિવાય કોઈ વધારે ભણી પણ નથી. તો એક નોકરીનો ધ્યેય હતો, હું એનાથી આગળ વધ્યો, અને હું ગવર્મેન્ટ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હું પસંદગી પામી, એક્ઝામ પાસ કરી, અને ગ્રામ સેવક તરીકેની મારી ભરતી થઈ, વિસ્તરણ અધિકારી તરીકે બન્યા, અને બાદમાં 4.5 વર્ષ પછી વર્ગ 2ની જેમાંથી હું રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો. તો જાહેર જીવનમાં જ્યારે મારે આવવાનું થયું ત્યારે ઘણા લોકોએ, અધિકારીઓ પણ બધા મારા ઘરે આવ્યા. એમણે કીધું કે ભાઈ રાજનીતિ આજે છે ને કાલે નથી, તમે જાહેર જીવનમાં કયા ઉદ્દેશથી જાઓ છો? તો મારા પર પોતા પર એક કોન્ફિડન્સ હતો કે મારે લોકો માટે કામ કરવું છે. સેવા તો નોકરીમાંથી પણ હું કરીશ, પણ એમાં મર્યાદા હશે. એના કરતાં હું જાહેર જીવનમાં જઈને સેવા કરું. તો પછી તે વખતે અમે BTS સંગઠન હતું એમાં જોડાયા, બાદમાં ટાઈગર સેના, હા એમાં જોડાયા, બાદમાં એની BTP પાર્ટી બની, ભારતીય ટ્રાઇબલ પાર્ટી, એમાં હતા. અને મારા ઘરેથી 2 વખત જિલ્લા પંચાયતના મેમ્બર શકુંતલાજી રહ્યા, અને બાદમાં હું વિધાનસભા 2022માં લડ્યો, અને 4 પાર્ટી હતી, ભાજપ, કોંગ્રેસ, BTP, ત્યાંથી મહેશભાઈ રનિંગ MLA હતા,
છતાં મને ત્યાંની જનતાએ 1 લાખથી પણ વધારે મત આપ્યા. 43,000ની મારી લીડ હતી અને હું વિધાનસભા સુધી પહોંચ્યો છું. સાથે એમ કહીએ ને તો રાજકારણના અંદર આમ તમે તમારા યુવાન અવસ્થાથી દેખ્યું હશે કે રાજકારણ મોટી ઉંમરના જ લોકો કરતા હોય, સાચી વાત છે. પણ તમને ના થયું કે તમારી ઉંમર પ્રમાણે કાંઈક નાની ઉંમરે હું પાછો પડીશ એમ? હા, 34 વર્ષ જે થયા, 34 વર્ષમાં જ હું ધારાસભ્ય બન્યો છું. ત્યારે મને પણ એવું લાગ્યું કે જે મેં નહોતું ધાર્યું. મને પણ કોન્ફિડન્સ હતો અને હું મારા લગનથી મહેનત કરતો હતો. પણ આમ કહીએ ને કે પેલી એક સાદી ભાષામાં કે મારી હેસિયત કરતા પણ મારા લોકોએ મને વધારે આપ્યું છે. આજે ધારાસભ્ય 34 વર્ષની ઉંમરે બનવું એ મારા માટે બહુ મોટી વાત છે. મને જ્યાં સુધી ખબર છે ને, આપણા સૌથી નાનામાં નાની ઉંમરના જો થાય એમાં તમારો 3જો નંબર છે. હા, પહેલા પર હાર્દિકભાઈ છે, બીજા પર એક અમદાવાદના જ MLA છે, લેડીઝ છે. હા, હા, એક પાયલ છે હા પાયલબેન, અને એક તમે છો, 3 છે. લાઈક નાની ઉંમરે પહોંચી ગયા તમે આજે વિધાનસભાના અંદર. એની સાથે જ કહું ને, ડેડિયાપાડા આદિવાસી સમુદાયને જોડતો એરિયા છે. ત્યાંના યુવાનો માટે તમે શું કરવા માંગો છો? મારો સ્પષ્ટ જ ઉદ્દેશ એવો છે કે પહેલા તો અમે શિક્ષણ પર ભાર આપીએ છીએ. હું ક્યાંય પણ કોઈ પણ ગામમાં જાઉં છું, આંગણવાડીની મુલાકાત લઉં છું, શાળાની મુલાકાત લઉં છું, અને સાથે સાથે યુવાનોને હું પ્રેરણા આપું છું. તમે મારી સ્પીચો તમે જોતા હશો. મેં યુવાનોને પણ હંમેશા વિનંતી કરું છું કે વ્યસન અને ફેશનથી દૂર રહેજો. તમારી કારકિર્દી તમે બનાવો. એવું જરૂરી નથી કે બધાને સરકારી નોકરી જ મળશે. તો એ રાજકીય ક્ષેત્ર હોય કે બિઝનેસ ક્ષેત્ર હોય કે કોઈ પણ ક્ષેત્રમાં તમે આવો, આગળ વધો અને તમારું કેરિયર પહેલા બનાવો, પછી જે કરવાનું હોય તે થશે. તો મારે આવનારા દિવસોમાં યુવાનોને એક દિશા આપવાનું કામ કરવાનું છે, જેથી કરીને અમારો સમાજ પણ એક સમાનતાની ધારામાં આવે, અમારા યુવાનો પણ IAS IPS બને. મેં હમણાં એક લાઇબ્રેરીઓ બનાવવા માટેનું કામ શરૂ કર્યું છે. હમણાં ભરાડા ખાતે એક લાઇબ્રેરી અમે બનાવી રહ્યા છીએ. સ્વખર્ચે? ના, બજેટમાંથી. ઓકે, હા, બજેટમાંથી. અત્યાર સુધી લાઇબ્રેરી પર કોઈ ફોકસ નહોતું કરતું. હું મેન ગામોના 5-7 ગામોના સેન્ટરમાં એક લાઇબ્રેરી બનાવું છું. કહેવાનો મતલબ હમણાં સુધી બધા ચેક ડેમો બનાવે, તલાવડીઓ બનાવે, આ બનાવે, તે બનાવે, પણ મેં જોયું કે ભાઈ ઊંચી પ્રતિમાઓ બની જવાથી, મોટી બિલ્ડિંગો, મોટા ડેમ બની જવાથી, મોટા હાઈવે, એનાથી કંઈ આદિવાસીનો વિકાસ નથી થવાનો. એ ભણશે, પોતાને સમજશે તો જ વિકાસ થશે. તો લાઇબ્રેરી પર હમણાં ફોકસ મેં કર્યું છે. ઘણી જગ્યાએ આ વર્ષે મારી ગ્રાન્ટમાંથી હું લાઇબ્રેરીઓ બનાવું છું. પુસ્તકોથી માંડીને આ તે બધું અમે અવેલેબલ અમારી રીતે અમારા ખર્ચે કરાવી દઈશું, અને ભણીને તૈયારીઓ કરીને નોકરીમાં આવે એવી અમે પ્રયાસો કરીએ છીએ. ખૂબ સરસ. તમારી આ વાત મેં બહુ ધ્યાનપૂર્વક સાંભળી. એની સાથે મારો એક અનુભવ કહું ને, હું જે વિસ્તારમાંથી આવું છું ને, એ પોતે એક આદિવાસી એરિયા છે, મહીસાગર. જી. એના અંદર છે ને, એક વખત હું બી આવી તો સોશિયલ કામ કરતો હોઉં છું, કે કારણ કે મેં દિલ્હી જઈને UPSC ના ક્લાસ કરેલા છે. હું સમજતું કે જેટલું તમે લાઈક વાંચશો એટલું તમે આગળ વધશો. બિલકુલ. જરૂર નહીં કે શિક્ષણ ક્ષેત્રના અંદર રહીને તમે કોઈ પરીક્ષા પાસ કરશો. ના, તમે એક સારું ભણતર છે ને, તમારા સમાજ માટે કામ લાગશો, સારી નોકરી મેળવશો, લોકો જોડે તમારું વિચારી શકશો. પણ એક વખત મેં ખાલી લાઇબ્રેરી માટે MLAજીને અરજી લખેલી, અને એ અરજીનો ફોટો મેં ખાલી મારા ટ્વિટર પર મેળવેલો. એના બાદ 10 આદિવાસીના છોકરા, મારા ગામના નહીં, ધારો કે મારું ગામ સંતરામપુર હતું, પણ સંતરામપુરના નહીં, પણ આજુબાજુના ગામડાના છોકરા મને પૂછતા કે સાહેબ એ લાઇબ્રેરી થઈ, પરંતુ એ લાઇબ્રેરી હજી સુધી બની નથી. સાચી વાત છે. ક્યાંક ને ક્યાંક છે આ ચર્ચાનો મુદ્દો છે. આદિવાસી લોકોનો જે આ કહેવાય ને કે પૈસા કમાવાની નાની ઉંમરે જતું રહેવું, તો એ તમને ખટતું નથી? નાના છોકરાઓ ખટે છે, પણ શું કરે, એમની પેટનો ખાડો પૂરવા એમની મજબૂરી છે. અમારા વિસ્તારમાં આજે મનરેગામાં કૌભાંડો થઈ, રોજગારી નથી. કોઈ પણ માતા પિતા એવું નથી ઈચ્છતા કે બાળકને શાળામાંથી ઉઠાવીને અમે મજૂરી મોકલીએ. એમની તો ઈચ્છા હોય જ છે કે જે પ્રકારે બીજાના છોકરાઓ ભણે છે અમે પણ ભણાવીએ. પણ આદિવાસી વિસ્તારોમાં આટલી બધી, માનો કે નર્મદા ડેમ છે, એ ડેમનું પાણી કચ્છ સુધી 500 કિલોમીટર પહોંચે છે. 100ની યોજનાઓથી અનેક ડેમો છલકાઈ ગયા છે, પણ આદિવાસી વિસ્તારમાં નથી. જેના કારણે લોકોને વરસાદી ખેતી બાદ સૌરાષ્ટ્રમાં ભાગ્ય ખેતી કરવા જવું પડે છે, મજૂરી કરવા જવું પડે છે, શહેરોમાં આવવું પડે છે. તો એ લોકોની પરિસ્થિતિ એવી હોય છે કે કોઈ બાળક એમનું 5મા ધોરણમાં, 8મા ધોરણમાં, 7મા એને પણ સાથે લઈ જાય છે. એનાથી શું થાય છે? એનાથી એ ડ્રોપ આઉટનો રેશિયો વધી ગયો છે. સાથે સાથે તમે આજે આદિવાસી વિસ્તારોમાં સિકલ સેલની એટલી બધી સમસ્યાઓ છે. બહુ જ તમે જોયું હશે કે કુપોષણની એટલી બધી સમસ્યા છે. તો આની મૂળમાં શું છે કે જે એમને ત્યાં પ્રોપરલી મળવું જોઈએ તે નથી મળી રહી. સિટીઓમાં અહીંયા 5 દિવસ રહે, ત્યાં 5 દિવસ રહે, કોઈ રન બેસરામાં રહે, એને યોગ્ય પોષણક્ષમ આહાર પણ નથી મળતો, શિક્ષણ પણ નથી મળતું, રોજગારી પણ નથી મળતી. આ પરિસ્થિતિના લીધે આજે લોકો મજબૂરન થઈને એમને બહાર જેવું પલાયન થવું પડે છે. એની સાથે
આજે કહે ને કે માઇગ્રેશન અટકવા માટે સરકારે એક યોજના ચાલુ કરી હતી, ધારો કે મનરેગા છે. હમ. તમે વાત કરી કૌભાંડની. હા. દાહોદ જિલ્લામાં મેં સાંભળ્યું હતું બચુભાઈ ખાબડ MLA, આપણા જે કૃષિ મંત્રી રહી રહેલા હતા, એમના જે છોકરા હતા, જેમનું નામ મને જ્યાં સુધી ખબર છે, જેમની અટકાયત બી કરવામાં આવી છે, કિરણ અને બલવંતસિંહ. હા તો આ ધરપકડ થયા બાદ કથિત પર 71 કરોડ એટલે 71 કરોડનું કૌભાંડ એમના હાથે પકડાયેલું એવું કહેવામાં આવી રહ્યું છે. એમાં તમે શું કહેશો? અમે વિધાનસભામાં 19 પંચાયતોના પુરાવા સાથે 400 કરોડના કૌભાંડની વાત મૂકી હતી. મારો વિધાનસભાનો આજે પણ રેકોર્ડ તમે ઉઠાવીને જોઈ લેજો. પણ 19 પંચાયતની તપાસ જ નથી થઈ. 3 પંચાયતની તપાસ કરતા રહેલો આવી ગયો. અને નામ કોના આવ્યા? એ જ શાખાના ગ્રામ વિકાસ વિભાગ પંચાયત વિભાગના મંત્રીના પુત્રના નામ બહાર આવ્યા. તપાસ આખી અટકી ગઈ. 3 પંચાયતની તપાસમાં 71 કરોડ બહાર આવ્યા. બીજી જે 16 પંચાયતની તપાસ થતે ને તો 400 કરોડ બહાર આવવાના હતા. એ જ પ્રકારે નર્મદા જિલ્લામાં મેં મનરેગા કૌભાંડની તપાસ માંગી, ભરૂચ જિલ્લામાં માંગી. તો જેવી તપાસ થાય એટલે ભાજપના નેતાઓના નામ બહાર આવે એટલે બંધ થઈ જાય. પંચમહાલના જાંબુઘોડામાં 100 કરોડનું કૌભાંડ છે. ત્યાંના જિલ્લા પ્રમુખના એજન્સી દ્વારા, એમના ડ્રાઈવરની પ્રોપ્રાઇટરની એજન્સી, ડ્રાઈવર પ્રોપ્રાઇટર છે, 100 કરોડ રૂપિયા. તો એની તપાસ તો થવી જોઈએ, નથી થતી. જે લોકોને એનો ઉદ્દેશ હતો કે બિનકુશળ શ્રમિકોને પોતાના ગામમાં રોજગારી 100 દિવસની આપવાની આ યોજના હતી, અને આખી ગ્રાન્ટ ડાયવર્ટ કરીને એમના મળતિયાના ખાતામાં જમા થઈ, અને આજે લોકોને રોજગારી નથી મળતા. ગરીબ લોકોના હકનો કોડિયો આ ભાજપના નેતાઓએ છીનવી લીધો, જે ખૂબ જ દુઃખદ બાબત છે. પણ ભાજપે આના પર કાર્યવાહી કરીને 71 કરોડ આજે આ લોકો બહાર લઈને આવ્યા કે ભાઈ આટલું કર્યું. એ એમની મજબૂરી હતી, કેમ કે વિધાનસભાના રેકોર્ડ પર જો આટલું બધું થતું હોય તો એમને એવું હતું કે તપાસ થશે ને, તપાસ થશે તો કોઈ બીજા સામાન્ય જે GRS હોય એવા કરારવાળાને આપણે મોકલી દઈશું. પણ થયું એવું કે જેવા કરારવાળા પકડાયા એવો આખો પેમેન્ટ ક્યાં જમા થયું તે બહાર આવ્યું. હવે એ તો ખુલ્લું જ પડે. પણ તમે જોયું આટલા મોટા કૌભાંડમાં વ્યવહાર એ લોકોએ મંત્રીથી કર્યા છે. મંત્રીને, સેક્રેટરીને, DRDના નિયામકને કરોડો રૂપિયાના એમાં ટકાવારી આપી છે. એ લોકો કોઈ જેલમાં છે? નથી. બચુ ખાબડના બે છોકરાઓ જેલમાં હતા, પણ જે ઉચ્ચ લેવલના અધિકારીઓને પણ એમણે પૈસા તો આપ્યા છે ને. એની જગ્યાએ GRS ને, ટેકનિકલ ને એવા સામાન્ય લોકોને જેલમાં નાખી 70 દિવસ રાખીને બધા ઘરે પરત. તો આ તો બહુ મોટું કૌભાંડ થઈ રહ્યું છે. બહુ મોટું. સાથે દેખવા જોઈએ તો આદિવાસી વિસ્તારના અંદર આટલી અટકાયત, ધારો કે એમના કુપોષણના હું આંકડા કહું ને તો તમે દેખીને તો કે આદિવાસી વિસ્તારના અંદર આજે બી એની ગરીબી આટલી લેવલ પર જ છે. લેવલ પર જ છે. તમે નર્મદા જિલ્લામાં જો, દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે, દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે. નર્મદા જિલ્લામાં 12,333 બાળકો આજે અતિ કુપોષણથી પીડાય છે. આટલા બધા. એમના માટે સરકાર પર બજેટ નથી. એમના તાઇફાઓ કરવા માટે કરોડો રૂપિયાના ખર્ચાઓ થાય છે. તો ભાઈ આ વિકાસના નામ પર જમીનો લેવામાં આવી રહી છે. વિકાસ જ થાય છે ને. મેં કીધું તમને એનાથી કોઈ ઇસ્યુ ખરો? વિકાસ સાથે અમારે ક્યાંય વિરોધ ના હોય, પણ જે પ્રકારે વિકાસના નામે જે ગુજરાત મોડલ પૂરા દેશમાં મૂકવામાં આવે છે ને, એ ગુજરાત મોડલ અને એ વિસ્તારની પરિસ્થિતિમાં આસમાન જમીનનો ફેર છે. તમે આજે ત્યાં શિક્ષકો નથી. મારા જિલ્લામાં આજે 54 શાળામાં, મારા મત વિસ્તારમાં 54 શાળામાં એક શિક્ષક છે. હા, 54 શાળામાં. આજે પણ તમે માહિતી લઈ લેજો. એક શિક્ષક છે. હવે BLO ની કામગીરી કરવા જાય છે દિવસે. શાળામાં બાળકને ભણાવવા વાળું કોઈ નથી. એ જ પ્રકારે કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા તમને કીધી. એ જ પ્રકારે ઓરડાઓ, 130 શાળાઓના ઓરડાઓ નથી મારા વિસ્તારમાં. એ છોકરાઓ ઝાડ નીચે બેસીને ભણે છે, ઓટલા પર બેસીને ભણે છે, કોઈના ઘરે બેસીને ભણે છે, કોઈ સરકારી મકાનમાં બેસીને ભણે છે. તો આ શું બતાવે છે? આ વિકાસ થોડો છે. ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, મોટા ડેમ બની જવાથી, કોરિડોર બની જવાથી કોઈ આદિવાસીનો વિકાસ નથી થવાનો. એને પ્રોપરલી શિક્ષણ મળશે, એ આગળ આવશે, ત્યારે જ આ સમાજનો વિકાસ થશે. નર્મદાનું પાણી મળશે, રોજગાર મળશે, આરોગ્યની સુવિધાઓ મળશે, ત્યારે જ વિકાસ થવાનો છે. આજે અમારા દવાખાનાઓમાં ડોક્ટરો નથી. એક ડોક્ટરથી આખી સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર ચાલે છે. PSC? ના, સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર એટલે મોટી હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ થી નીચે નહીં. એક ડોક્ટરથી ચાલે છે. આજે ડિલિવરીમાં બહેનોના તમે વિડીયો જોતા હશે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાજુનું ગામ ચાપટ ગામ છે. ત્યાં એમ્બ્યુલન્સ પહોંચી નથી શકતી, રોડ નથી. તુરખેડામાં તમે જોયું હશે, લોકો ઝોલી લઈને નીકળે છે ડિલિવરી માટે. સબગર્ભા બહેનોની પીડા ઉપડે
તો ઝોલી લઈને જતા હોય ને રસ્તે ડિલિવરી થઈ જાય છે, કેટલીક બહેનો તો રસ્તે મરી જાય છે, બાળક રસ્તે મરી જાય છે, તો કયા વિકાસની વાત થઈ? આમ કહેવાય ને કે આદિવાસી સમાજના અંદર 3 વસ્તુનું બહુ જૂનું ચાલે: જલ, જંગલ અને જમીન. આ અધિકાર મુદ્દો બહુ જૂનો છે, તો બી તમને નહીં લાગતું કે આમાં હજી કઈ સુધારો કરવાની જરૂર છે? જ્યારે દેશ આઝાદ થયો અને લોકશાહી આવી હમ ત્યારે બધાને એવું હતું કે લોકશાહીના ઢબે દેશ ચાલશે, હમ બંધારણથી દેશ ચાલશે. પણ તમે જોઈ લો, બંધારણમાં આર્ટિકલ 244 પેટા કલમ 13 અંતર્ગત અનુસૂચિ 5 અંબાજીથી ઉમરગામના વિસ્તારોમાં લાગુ થવી જોઈએ, જેમાં જળ, જંગલ, જમીન અને ખનિજો પરના આદિવાસીઓના અધિકારો, વિશેષ અધિકારો આપ્યા છે. ગામના ગ્રામસભાને પાવર આપ્યા છે, રૂઢિગત ગ્રામસભાને. આજ દિન સુધી અનુસૂચિ 5ની અમલવારી થઈ નથી. જે પ્રકારે આસામ, સિક્કિમ, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ છે, ત્રિપુરા, બી છે. ત્રિપુરા, ત્યાં અનુસૂચિ 6 લાગુ છે બંધારણની કલમ 371 અંતર્ગત. બરાબર, એના પ્રાવધાન છે. ત્યાં કોઈ પણ પ્રોજેક્ટ જાય તો પહેલા વ્યક્તિની સંમતિ લેવી પડે, ગ્રામસભાની સંમતિ લેવી પડે અને પબ્લિક હિયરિંગ કરીને પછી પ્રોજેક્ટ ત્યાં મંજૂર કરવામાં આવે છે. જો બધાની સંમતિ હોય તો જ ત્યાં પ્રોજેક્ટ થાય છે. ત્યાં કદાચ વડાપ્રધાન શ્રીએ સભા કરવી હોય કોઈ ગામમાં તો ત્યાં ગ્રામસભાની પરવાનગી ફરજિયાત છે. અનુસૂચિ 6 કહે છે, મેં નથી કહેતો, આપણું બંધારણ કહે છે. આર્ટિકલ 371 એ, આર્ટિકલ અનુસૂચિમાંથી એક અનુસૂચિ AGF, એમાં 3 પેટા કલમોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે. તો ત્યાં લાગુ છે. ત્યારે આજે ત્યાં આદિવાસી સંસ્કૃતિ બચી છે, ત્યાંના આદિવાસીના અધિકારો બચ્યા છે, જળ, જંગલ, જમીન પરના અધિકારો બચ્યા છે. આજે ગુજરાતમાં લાગુ નથી. આજે તમારે મોટો પ્રોજેક્ટ નાખવો હોય એટલે કલેક્ટર ત્યાંના SP ને સૂચના આપે, SP પોલીસને મોકલે અને બારોબાર લોકોની જમીનો છીનવાઈ રહી છે. અનુસૂચિ લાગુ નથી. બરાબર, અનુસૂચિ 5 લાગુ થાય તો આ વસ્તુ ગ્રામસભામાં પારિત કરવી પડે. પેસા એક્ટ 1996 જાહેર કરી દીધી, પણ એની અમલવારી નથી ને. આજે રોડ નીકળે છે બારોબાર, કોઈની સંમતિ વગર પોલીસનો ઉપયોગ કરીને જમીનો સંપાદન થતી હોય. તમે જોયું આટલા બધા ડેમોમાં કેટલા લોકો વિસ્થાપિત થયા છે. GIDCમાં વિસ્થાપિત થયા, હમણાં GMDCમાં વિસ્થાપિત થાય છે. હમણાં યુરેનિયમનો પ્રોજેક્ટ આંબા ડુંગર થયો, એમાં કેટલા લોકો વિસ્થાપિત. હમણાં હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડીને કવાંટના 28 ગામોની સર્વે થાય છે. 1500 મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ આપણે ઉકાઈમાં આવે છે, એમાં કેટલા લોકો વિસ્થાપિત થવાના. તો આ જે બધી પ્રક્રિયાઓ છે ત્યાં આદિવાસીઓની જળ, જંગલ, જમીન અને ખનિજ પરના અધિકારો છીનવાઈ રહ્યા છે. મેં તમે અનુસૂચિ 5ની વાત કરી, એમાં તમારું રિસેન્ટલી એક સ્ટેટમેન્ટ હતું કે ગુજરાત રાજ્યમાં અનુસૂચિ 5 લાગુ કરશો નહીં તો અમે નેપાલ વાળી કરશું. શું આ એક કહેવાય કે તમે જનપ્રતિનિધિ છો, તમારા આ લોકશાહીના રાજના અંદર આ વસ્તુ, આ સ્ટેટમેન્ટ યોગ્ય હતું ખરું? અમારા પૂર્વજો દેશની આઝાદી માટે પણ લડ્યા છે, ખૂબ મોટા બલિદાનો આપ્યા છે. બરાબર છે. દેશના વિકાસમાં જ્યાં પણ જરૂર પડી ત્યાં અમારા લોકો વિસ્થાપિત થયા છે. નર્મદા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, કડાણા ડેમ હોય, અંકલેશ્વર GIDC હોય, વાપી GIDC હોય, કોરિડોર હોય, નેરની વાત આવે કે હાઈ ટેન્શન લાઈનો નીકળે કે કોઈ પણ GMDCમાં પણ અમારા લોકોને વિસ્થાપિત કર્યા છે. અને આજે પણ અમારે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, શિક્ષકો માટે આંદોલનો કરવાના, શાળા માટે આંદોલન કરવાના, નોકરી રોજગાર માટે આંદોલન કરવાના. આજે પણ અમારા અધિકારો માટે અમારે આંદોલન કરવાના. અમારી પોતાની 73 ડબલ એની જમીનો બચાવવા અમારે આંદોલનો કરવાના. આ તો ક્યાંનો ન્યાય છે? જે તમે વિકાસ કરો છો અમારા ભોગે, તો અમારો બી વિકાસ થવો જોઈએ. અમારે માત્ર ભોગ જ આપવાનો હોય તો પછી આ રીતનું અમને હવે શક્ય નથી. હવે અમે કોઈ પણ ભોગે GMDC આવશે, GIDC આવશે, કોઈ પણ પ્રોજેક્ટમાં 1 ઇંચ જમીન આપવા માંગતા નથી. અને સરકાર એનો સત્તાનો દુરુપયોગ કરીને, બંધારણનો ઉલ્લંઘન કરીને, સુપ્રીમ કોર્ટના ઉલ્લંઘન કરીને જો અમારી જમીનો છીનવવા માટે પોલીસનો ઉપયોગ કરશે, અમારી પાસે બીજું કોઈ ઓપ્શન નથી. અમારે પછી ગાંધીનગર જ પહોંચવું પડે એવું છે. તો પછી શાંતિપૂર્વક, જે ગાંધીજી કહે છે કે આપણે શાંતિપૂર્વક આરક્ષણ કરવું જોઈએ, અમે તો બંધારણમાં માનવાવાળા લોકો છે, સંવિધાનમાં સંવાદમાં માનવાવાળા લોકો છે, પણ અમારી જે માતૃભૂમિ જ છીનવાઈ જશે. અત્યાર સુધી 80 લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. 80 લાખ આદિવાસી એ પોતાના ગામ, પોતાની સંસ્કૃતિ, પોતાની પ્રકૃતિ, પોતાના સમાજ સાથે છીનભીન થઈ ગયા છે. એક ભાઈ કચ્છમાં છે ને એક ભાઈ ત્યાં છે, તો અમારે તો કેટલું વેઠવાનું છે. એટલે હવે અમને એ પોસાય એવું નથી. હવે અમે પણ અમારી પેઢી હોય તો જિંદાબાદ મુર્દાબાદ, લડેંગે જીતેંગે કરીને પૂરું થઈ ગયું. હવે અમે લડેંગે જીતેંગે નિવેદન જ કરવા માંગતા નથી. હવે સરકાર અમને રંજાડશે તો અમે હજારોની પણ લાખોની સંખ્યામાં ગાંધીનગર પહોંચવા માટે સક્ષમ છે. તમે વાત કરીને
મારા પપ્પા છે ને કડા ડેમમાં નોકરી કરતા હતા. પુનઃ વ્યવસ્થામાં જ હતા કે જે લોકોની જમીન ગઈ હોય એ લોકોની. એ વસ્તુ મેં ત્યાં એક નોટ કરી હતી કે અમુક લોકોને, જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી હું કહું ને, ડેમ જે આપણે કડા ડેમ જે કહે છે, જ્યાં બહુ મોટો ડેમ છે, એ ડેમના અંદર ફળદ્રુપ વાળી જમીન કે જે સારો પાક આલી શકતી હતી, એ જમીન લઈને એ લોકોને પથરાળ જમીન આપવામાં આવતી હતી. એ લોકોએ ના લીધી, પાછા ત્યાં ગયા, ત્યાંથી કાઢીને ત્યાં ખસાયા. આ વસ્તુ પર તમે શું કહેશો? આ સરકારની એક પોલિસી છે. તો બહુ જૂની વાત છે. હા હા, સમજી ગયો હું. જ્યારે ડેમ બનાવ્યા ત્યારે એમને ભોળા આદિવાસીઓના વિસ્તારો એમણે નક્કી કર્યા. એમને ખબર હતી કે અહીંયા મફતના ભાવે જમીનો આપણને મળી જવાની છે, અને આ લોકોના 2-3 નેતાઓને આગેવાનોને પકડી વિસ્થાપિત કરી દઈશું. એ જ થયું છે. માત્ર કડાણા નહીં, આજે નર્મદાના વિસ્થાપિતોની હાલત તમે જુઓ, આજે ઉકાઈના વિસ્થાપિતોની હાલત તમે જુઓ, કરજણ ડેમ, બધા ડેમના વિસ્થાપિતો પાસે આજે પોતાના સ્મશાન નથી. એ ગામો વિસ્થાપિતો કરાવી દીધા, એમની પાસે પોતાના સ્મશાનો નથી, શાળાઓ પણ નથી. અને જે લોકો હજુ મૂળ જગ્યાએ છે, નીચેથી થોડા ઉપર ખસી ગયા છે, એમને ત્યાં રોડ રસ્તા નથી, પીવાના પાણીની સુવિધાઓ નથી. ભાઈ, એ બી નાગરિક છે ને, સાચી વાત. એમણે જમીનો ગુમાવી છે, એમને પણ સુવિધા મળવી જ જોઈએ, એમનો અધિકાર છે. સરકારની ફરજમાં આવે છે શિક્ષણ આપવું, પ્રાથમિક સુવિધા આપવી. તો સરકાર કેમ એમની સાથે અનદેખી કરે છે? ઉકાઈનું પાણી આખું સચિન જીઆઈડીસીમાં જાય છે, પણ વચ્ચેના ખેડૂતોને નથી. નર્મદાના પાણી કચ્છમાં જાય છે, પણ આદિવાસીઓને નથી. કેમ ભેદભાવ ભાઈ? ટેકનોલોજી છે, આધુનિક યુગ છે, આપો ને. બાજુવાળો જોઈ છે એને પાણી તો આપો તમે. સાચી વાત. એમના પર તમે એક બકનડી નાખીને તો એસઆરપી એને પકડી જાય, કેસ થાય, એફઆઈઆર થાય છે. એટલે આ પરિસ્થિતિ છે. એટલે જે આર્થિક સામાજિક ભેદભાવ અસમાનતા છે, એ નીતિનો અમે વિરોધ કરીએ છીએ. ભાઈ, આજે તમે જે પ્રકારે બીજા લોકોને સોની યોજનાથી પાણી આપો છો, તો અહીંયા પણ પાણી આપો. અમારી સાથે કેમ અસમાનતા થાય છે? સરકારો કેમ અસમાનતા કરે છે? આજે અમે જાગેલા છે. ગુજરાતમાં 1,25,00,000 આદિવાસી સમાજ છે, 15% અમારી વસ્તી છે, તો 15% અમારી હિસ્સેદારી હોવી જોઈએ ને. આજે સચિવાલયમાં તમે જાઓ, યાદી માંગો, કેટલા આદિવાસી સચિવો છે. તમે આજે પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી, એસપીની યાદી માંગો, અમારા કેટલા લોકોને આજે પોસ્ટિંગ મળી છે, બતાવો મને. તમે ન્યાય પ્રણાલિકા હાઈકોર્ટની યાદી લઈને બેસી જજો, એમાં એસટી જજ કેટલા છે જોઈ લેજો, સેશન કોર્ટ જોઈ લેજો, તમે રિયલ એસ્ટેટમાં જોઈ લેજો, તમે ઉદ્યોગપતિઓની યાદીમાં જોઈ લેજો. કેમ? અમારા લોકોમાં બી તો કુશળતા છે જ. અમારા બાળકોને પણ તમે સારું શિક્ષણ આપશો, એ પણ આઈએએસ આઈપીએસ બનાવવા માટે તૈયાર છે, પણ તમે સુવિધા જ નથી પૂરી પાડવા માંગતા. તો કઈ રીતના? આજે વડાપ્રધાન ડેડિયાપાડામાં આવ્યા, એમણે કીધું અમે આદિવાસી યુવાનો ભણે ગણે આગળ વધે એવી અમારી સરકાર પ્રયાસ કરે છે. ભાઈ, તમે ભાષણમાં બોલો છો કંઈક અને તમારી સરકાર અહીંયા કરે છે કંઈક. જે ઉચ્ચ અભ્યાસ માટે આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી આટલા વર્ષો, 60,000 મળતી હતી. નહીં, મેડિકલ માટે અલગ હતી, સિવિલ માટે અલગ હતી, એ બધાને એ પ્રમાણે આખો ખર્ચો એમાંથી મળતો હતો. તો એ આ ભાજપની સરકારે 28/10/2024 બંધ કરી દીધી. અમે બિરસા મુંડા ભવને ઘેરાવો કર્યો, વિધાનસભાનો ઘેરાવો કર્યો, વિધાનસભામાં આ મુદ્દો મેં ઉઠાવ્યો, મને વિધાનસભામાંથી સસ્પેન્ડ કર્યો. એમને કીધું અમે કે ભાઈ, તમારા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં અમે આદિવાસી વિસ્તારોમાં બહિષ્કાર કરીએ છીએ. તો એમણે 14 જૂને 2025ના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો કે અમે આ શિષ્યવૃત્તિ પુનઃ જાહેર કરીએ છીએ, અને જે પણ 60,000 જેટલા વિદ્યાર્થીઓ આદિવાસીના છે એમના ખાતામાં અમે 15 દિવસમાં જમા કરીશું. આજે 6 મહિના 7 મહિના થઈ ગયા, નથી જમા થઈ. આજે ફરી અમારે આંદોલન કરવું પડ્યું. અમારે શું કરવા આંદોલન કરવું પડે? અમારે શું કરવા પોલીસ સાથે ઘર્ષણ કરવું પડે? આપી દો ને અમારા અધિકાર. અમારું બજેટ છે, આદિજાતિનું બજેટ છે, ખનિજો તો અમારે ત્યાંથી બધા નીકળે છે, રોયલ્ટી અમે જમા કરાવીએ છીએ ને. અમારે ત્યાં લિગ્નાઇટ પ્રોજેક્ટ છે, એટલા બધા. આખો ગુજરાતનો કોલસો અમારે ત્યાંથી જાય છે. અમારે ત્યાંથી આટલી બધી રેતી રોયલ્ટી જાય છે. આખા ગુજરાતનું પાણી અમારે ત્યાંથી જાય છે. આખી ગુજરાતની વીજળી અમારે ત્યાંથી જાય છે. અમારો અણુ મથક કાકરાપાડ અમે પૂરું પાડ્યું છે. યુરેનિયમ નીકળ્યું છે આંબાડનગર અમે પૂરું પાડ્યું છે. ભાઈ, આટલું બધું અમે જ્યારે આપતા હોય, અમે જળ આપતા હોય, જંગલ આપતા હોય, અમે આ ઇમારત જે બની છે, વિધાનસભાની ઇમારત હોય, સચિવાલય હોય, કોઈ પણ ભવનમાં અમારા લોકોનો પરસેવો છે, પાયામાં અમારા લોકોએ પરસેવો પાડ્યો છે, ત્યારે આ ભવનો બન્યા છે. અને અમારા લોકો સાથે જો અન્યાય થશે તો અમે કઈ રીતના ચલાવીએ? અમે નહીં ચલાવીશું. હવે તમે એક વાત કહું, તમને બેઝિકની વાત કહું ને, બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ કહું કે આમ દેખવા જોઈએ તો ગુજરાતના અંદર આદિવાસી સમુદાયની જો હું પર્સન્ટેજમાં જો પોપ્યુલેશન કહું તો 15%, 15%ની આજુબાજુ કરી લો. એટલું જ રિપ્રેઝન્ટ વિધાનસભા. એમ આજે દેશને આઝાદ થયા 75 વર્ષ કરતાં વધારે થયા. આદિવાસીનું પ્રતિનિધિત્વ આદિવાસી જ કરી રહ્યો છે.
તો એ વસ્તુ કેમ નહીં દેખાતું કે આદિવાસી નેતા જ્યારે આદિવાસીમાંથી બહાર આવે છે તે વચ્ચે કેમ જનતા વચ્ચે એનો આક્રોશ વધી જાય છે, દૂર જતો જાય છે? 27 આદિવાસીઓની રિઝર્વ બેઠકો છે, એમાંથી 23 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. બીજા પણ એ કોઈ બી બીજેપી હોય, કોંગ્રેસ હોય કે કોઈ બી પાર્ટીના હોય, જ્યારે એ નેતા આઈને નીકળે છે કે હું આજે આદિવાસીઓનો નેતા તરીકે હું બહાર બનીને આવું છું, તે એ દર વખતે કેમ આ જ ટોપિક આઈને ઉભો રહે છે? એ જ હું તમને કહેવા માંગુ છું. 27 આદિવાસીઓની રિઝર્વ બેઠકો છે જ આપણે ત્યાં, અને ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય કે આમ આદમીમાં હોય, આદિવાસી જ લડીને જીતીને જાય છે. પણ આજે ડિફરન્સ તમે જોયો છે. આજે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ 2 વર્ષથી બંધ છે. 23 ભાજપના ધારાસભ્યમાંથી એકાદ કોઈ ધારાસભ્યએ અવાજ કર્યો છે? નથી કરતા. એમને પોતાની ટિકિટની પડી છે, પોતાની પાર્ટીની પડી છે. આજે અમારા જેવા ધારાસભ્ય બોલવા જઈએ છે, ખોટા કેસો થાય છે, અમને જેલોમાં નાખે છે. તો આ તો સિસ્ટમ છે, આ તો નીતિ છે સરકારની. સરકાર પાસે કોઈ પ્રોપરલી પ્લાન નથી. આજે ભલે આખા ગુજરાતનું હેન્ડલિંગ હર્ષભાઈ સંઘવી કરતા હોય, એમની પાસે પ્રોપરલી પ્લાન નથી. તમે જોઈ લો, SIR ચાલે છે. 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી SIR ની પ્રક્રિયા છે. એમણે પોતાની યુનિટી માર્ચમાં, વિકાસ મહોત્સવમાં, એમણે ગૌરવ યાત્રામાં બધા તંત્રને કામે લગાડી દીધા 15 તારીખ સુધી. હવે કહે છે કે ભાઈ SIR ની કામગીરી પૂરી કરો. જે લોકો નથી એમના પર વોરંટ કાઢે છે, એમને ધમકીઓ મળે છે સસ્પેન્ડ કરવાની. અધિકારીઓ બિચારા પર એટલું બધું પ્રેશર. કેટલા લોકો BLOએ સુસાઇડ નોટ લખીને મરી જવું પડ્યું, કેટલા લોકોને પ્રેશરથી મરી જવું પડ્યું. તો SIR તો કેરલામાં બી ચાલે છે. કોઈ કેરલામાં મર્યું છે? નથી મર્યું. તમે સિસ્ટમ બનાવો, પછી SIR લઈને આવો તો શું વાંધો છે? પણ સિસ્ટમ જ નથી. તમે આજે ખેડૂત પર દંડાવાળી થાય, આજે અમારા જેવા ધારાસભ્ય પર કેસો થાય, તમારા જેવા વિદ્યાર્થીઓ કોઈ આંદોલન કરે એના પર દંડાવાળી થાય, કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરે એટલે પોલીસનો ઉપયોગ કરીને દબાવી દેવાની. આ કઈ રાજનીતિ છે? આવું તો અંગ્રેજો વખતે પણ નહોતું. ત્યારે પણ ગાંધીજીને બધા એટલા બધા આંદોલનો કર્યા ને એમને પરવાનગી મળતી હતી. મીડિયા પર એટલું દબાણ નહોતું. આજે તો ચૈતર વસાવાએ સભા કરી હોય તો પરવાનગી નહીં. ચૈતર વસાવા એક શબ્દ આમ બોલે તેમ કાયદો વ્યવસ્થા બગડે એટલે કેસ થાય. તમારા જેવા મીડિયા મારું વધારે ચલાવો તો તમારા પર પણ ફોન આવશે, તમને પણ દબાવ. જગદીશભાઈને પૂછી લેજો, જગદીશભાઈ મહેતા થોડા 2-4 મહિના બોલ્યા, ફરિયાદ થઈ ગઈ. તો લોકશાહી કાં છે? લોકશાહીનો ચોથો સ્તંભને તમે આજે દબાવો. આજે અમે કમિશનર સાહેબને મળવા ગયા, મીડિયા વાળાને નોટ એલાઉડ રોકી પાડ્યા લોકો કે નહીં, મીડિયા અહીંયા એલાઉડ નથી. ભાઈ કેમ? સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટે તો મીડિયાને સ્વતંત્રતા આપી છે. ભાઈ બંધારણે સ્વતંત્રતા આપી, એમનો અધિકાર છે આવીને જાણવાનો, એમને કેમ નથી એલાઉડ? લોકશાહીનું ચોથું સ્તંભ. તો પછી આ કઈ લોકશાહી છે? કયું બંધારણનું કેમ ઉલ્લંઘન થાય છે? તો એ બધું જનતાએ જાણવું પડશે. હવે જનતાએ જાગવું પડશે. SIR ની કામગીરી દરમિયાન BLO અને શિક્ષકો પર દબાણ કરવામાં આવેલું, એમની સાથે જ આત્મહત્યા અને હાર્ટ એટેક જેવા કેસ પણ જોડાયેલા છે. એની સાથે તમે BLO માટે અલગ કેડરની પણ માંગ કરી, તેમાં તમારું શું કહેવું છે? મેં એવું કીધું હતું, એ લોકોએ આંગણવાડી બહેનોને પણ BLO ની જવાબદારી સોંપી છે, આંગણવાડી વર્કરોને. હવે અમારે ત્યાં આંગણવાડી વર્કર બિચારા શું છે, નાના નાના 30-35 છોકરાઓને સંભાળતા હોય, 2 વર્ષના 3 વર્ષના. એમને BLO ની કામગીરી કરવા જાય ને પેલા છોકરાઓ દોડીને કોઈ રોડ પર આવે, કોઈ વાહન અડફેટે કે આ તે થાય, એની જવાબદારી કોણ લે? બીજું કે આંગણવાડી વર્કરોને કાયમી કરવા માટે નામદાર હાઈકોર્ટે 2 વખત ઓર્ડર કર્યા ગુજરાત સરકારને કે આટલી બધી કામગીરી એમના પ્રત્યે છે, એમને જવાબદારી છે, એમને તમે કાયમી કરો. 24,600 રૂપિયા લેખે તમે પગાર આપો, પગાર સ્લીપ બનાવો, મોંઘવારી ભથ્થો આપો, એરિયસ આપો, બધું. આજે સરકાર કેમ નથી કરતી? ને કામ કરાવવા માટે તો ધમકી મળે છે, પોલીસ ઉચકી લાવે છે, વોરંટ કાઢે છે, FIR થાય છે, સર્વિસ બુક બગડે છે એમની. કેમ આવું કરવું પડે ભાઈ? આપણને સિસ્ટમ નથી તમારી પાસે? પણ હાલ તો કોઈ ઇલેક્શન બી નથી. કોઈ નજીકમાં જો ઇલેક્શન હોય, ચલો 1 વર્ષ 1.5 વર્ષ, તો સરકાર આ રીતના પગલા લે તો સમજવી પડે. હાલમાં કોઈ ઇલેક્શન નથી ને. મેં તો કેમ છું, તમારે SIR કરવી છે તો 2-3 મહિનાનો સમય આપો ને. 5,08,39,000 લોકોએ ફોર્મ ભરવાના છે, બરાબર? બધા જ, મારે બી તમારે બી. 1 મહિનામાં જે વ્યક્તિ સૌરાષ્ટ્રમાં મજૂરીએ ગયો છે થોડો પાછો આવવાનો છે? એ 5,000 ખિસ્સાના નાખીને થોડો આવવાનો છે? રોજ બગાડીને કોઈ થોડું આવવાનું છે? સરકાર શું કરવા જઈ રહી છે? જે પ્રકારે નોટબંધીમાં સરકારે દેશને સપનાઓ બતાવ્યા, આતંકવાદ ખતમ થશે, તમારા ખાતામાં 15 લાખ રૂપિયા આવશે, ભ્રષ્ટાચાર ખતમ થશે, નથી થયું. એ જ પ્રકારે આ એક વોટબંધી છે. એમાં ઘણા લોકો પોતાના મતદાન, જે સંવિધાનનું આર્ટિકલ 366 અધિકાર મળ્યો છે ને, એ છીનવાઈ જવાનો છે. તો એ દેખ્યું, તમે વાત કરી કેસ, પોલીસ કેસ, તમારા પર અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ લાગ્યો છે. આના પર તમારું શું કહેવું છે? હું વિપક્ષમાં છું, એટલે મને
દબાવવા ડરાવવા માટે ગમે ત્યારે ગમે તે કેસ આ લોકો કરી નાખે છે. એક સામાન્ય કેસ, હમણાં છેલ્લા કેસની જ હું વાત કરું છું. સામાન્ય કેસમાં ટેબલ પર જામીન મળી જાય છે. મામલતદાર પોતે 5 મિનિટમાં તમને જામીન આપે આપી દે છે. એની જગ્યાએ આ લોકો એને 307 અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ Attempt to મારા પર murder નો બનાવ્યો. charge. 80 દિવસથી વધારે દિવસ હું જેલમાં રહ્યો. મારા પર 18 કેસો છે. કોઈ અમારો કાર્યક્રમ હોય ને એટલે પોલીસવાળા ખુદ અરજી કરે કે ચૈતર વસાવા આવ્યા, અમારી સાથે ઝપાઝપી કરી, મારા ખિસ્સાના 1100 રૂપિયા લઈ ગયા. 1200 રૂપિયાની લૂંટ ને ધાડનો કેસ છે મારા પર. પોલીસ 1200 રૂપિયા 1200 રૂપિયા. મારી સાથે 10 ગાડી નંબરો એમાં લખ્યા છે. આ ગાડી નંબર, આ ફોર્ચ્યુનર ગાડી હતી, આ XUV ગાડી હતી, આ સ્કોર્પિયો ગાડી. હવે ભાઈ અમે 35 કિલોમીટર 10 ગાડી લઈને 1200 રૂપિયા લૂંટવા જવાના છે? વિચાર કરો તમે. મારા પર ધોળા દાડે આતરીને લૂંટ મચાવી એવા કેસો છે. ભાજપના લોકોએ અને પોલીસે કર્યા છે. એટલે પેલું એટલે આ તો શું છે, દબાવવાની ડરાવવાની વાત છે કે આ ભાઈ ડરી જાય, દબાઈ જાય. હું આજે ભાજપમાં જતો રહ્યો એટલે મને પોલીસ બી સલામ કરીને મારા કેસો બી બધા પતી જાય એવા છે. પણ આપણે શું કરવા જોઈએ? આપણે લડવું છે. તો બી આજે તમારું જે મીટિંગ વખતે કે જે ઝપાઝપી થયેલી એમાં તમે કોઈ પ્રકાશ આવવાનો ટ્રાય કરશો કે જનતા સમજી શકે કે એ ઘટના થઈ શું હતી એકચ્યુઅલી? આમાં મૂળ મુદ્દો એવો હતો કે આદિજાતિનું જે બજેટ આવે ત્યાંના લોકોના વિકાસ માટે આવે. એમાં હું ચૂંટાયેલા પ્રતિનિધિઓ બેસીને એનું આયોજન કરતા હોય છે. ગુજરાત પેટર્ન હોય, એટીવીટી હોય, વિકાસશીલ હોય, આદિ આદર્શ ગ્રામ હોય, કોઈ પણ XYZ ચૂંટાયેલા પ્રતિનિધિમાં કોણ આવે? એક સાંસદ આવે, એક ધારાસભ્ય આવે અને એક તાલુકાનો પ્રમુખ આવે, તાલુકા જિલ્લાના સભ્ય આવે. આજે મીટિંગ હતી એમાં તાલુકાના પ્રમુખને હું હાજર હતો, પણ બીજા અજાણ્યા લોકોને આ લોકો એમાં સભ્ય બનાવ્યા. જે લોકો મહારાષ્ટ્રથી વેપાર કોન્ટ્રાક્ટરો હતા એમને સભ્ય બનાવ્યા. એટલે મેં સીધી સરળ ભાષામાં કીધું કે જે આ વ્યક્તિ છે તો કોન્ટ્રાક્ટ છે. હવે ગ્રાન્ટનું આયોજન એને કઈ રીતના ખબર પડે કે અહીંયા લોકોને શું જરૂરિયાત છે, લોકોની શું માંગ છે? અમને પૂછવાના ને પ્રમુખને પૂછવાના, આ વ્યક્તિની આમાં શું જરૂર? એમણે કીધું અમારો પાર્ટીનો સભ્ય છે ને અમે આમાં સભ્ય બનાવ્યા છે. તો ભાઈ અમારે તો મેં કીધું જો કોઈ પણ પાર્ટીનો હોય, ચાહે ભાજપનો હોય, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, આદિવાસી સમાજમાંથી તમે બનાવો તેને. અહીંયા આપણી 97% આદિવાસી વસ્તી છે તો ખબર પડે કે લોકોને શું જરૂર છે. હવે આ તો વેપાર માટે આવ્યો છે, કોન્ટ્રાક્ટર છે, એને થોડી ખબર પડવાની. એ બાબતમાં અમારે બોલવાનું થયું, ઝપાઝપી થઈ અને સામાન્ય પાછા પણ અમે બેઠા. પણ આ તો મનસુખભાઈ આવ્યા મોરચો લઈને અને એમણે છે ને પોલીસ બધાને બોલાવીને એમણે છે ને આખું બાપી કાઢ્યું. એમણે શું કર્યું? મારા પર ખોટો કેસ કરાવી દીધો. બાકી એ અમારા વડીલ છે. મનસુખભાઈ આવીને ખાલી કહી દેતા ચાલો શું થયું, હું બેઠો છું, જે થયું તે ચાલો. મનસુખભાઈ વસાવા? હા, એ અમારા સાંસદ. ઓકે, હા. તો એ કહી દેતા કે ભાઈ કઈ નહીં સંજયભાઈ, તમારી ભૂલ હશે કે ચૈતરભાઈની ભૂલ, એકબીજાને ચાલો પતાવો તો પતી જવાનું હતું. એમણે કેસ કરવાની શું જરૂર પડી? એમણે કેસ કર્યો, મહિલા મોરચોનો આખી મારા વિરુદ્ધમાં રેલી કરી. એટલે જે આદિવાસી સમાજના નેતાઓ પાડી દેવાની વૃત્તિ ધરાવે છે એના લીધે એનો ભોગ હું બની ગયો. બાકી તો તમે કોઈ પાટીદાર સમાજનો ધારાસભ્ય, કોઈ રાજપૂત સમાજનો ધારાસભ્ય એકવાર જેલ થાય ને બધા પક્ષ પાર્ટી સંગઠન ને ધર્મ સંપ્રદાય ભૂલીને ભેગા થઈ જાય છે. આપણામાં તો આને વધારે રાખો જેલમાં, એવા કરવા વાળા બહુ બધા છે. 8 મહિના જેલમાં તમે શું શીખ્યા? જેલમાં તો મારો જે કપરો સમય હતો જીવનનો, એ કપરો સમય મેં કાઢ્યો છે. એટલે એમાં કઈ શીખવાનું હોય ના, જેલમાં તો વેઠવાનું જ હોય. આપણે વેઠી લીધું. પણ જે પ્રકારે લોકોનો સહકાર મને મળ્યો, મારા પરિવારને મળ્યો, મારી પાર્ટીને મળ્યો, એ લોકો માટે હું લડીશ. મને મારો અવાજ દબાવવા, મને ડરાવવા માટેના જે પ્રયાસો થયા, આ એકલા ચૈતર વસાવાનો અવાજ નથી. હું તો નાનો માણસ છું ભાઈ, જનતા મારી સાથે છે એનો અવાજ છે. બંધારણે મને આપેલા અધિકારનો અવાજ છે. એટલે એ અવાજ દબાવવાનો નથી. તમે જેલ કરાવશો, અમે જેલ વેઠીશું. તમે અમને ડરાવશો, ધમકાવશો, કઈ વાંધો નહીં, અમે વેઠીશું, પણ લડીશું. અમે ક્યારે આ જેલો ભેલોથી ડરવા વાળા લોકો નથી. તો તમારા જે મનસુખ વસાવા જોડે કેવા સંબંધ છે? મનસુખ વસાવા મારા મામા થાય છે. અમે સામે લોકસભા લડ્યા. હું એકલો હતો એક સાઈડે એમની આખી સરકાર, આખી પોલીસ, આખું તંત્ર, કરોડો રૂપિયા, ટ્રકો ને ટ્રકો દારૂ, સાડીઓ, ફલાણું, ધમકી, આ તે 86,000 મતથી જીતી ગયા. મારી પાસે સોર્સિસ નહોતા. હું જેલમાંથી છૂટીને ચૂંટણી લડ્યો હતો. ત્યારે બી હું જેલમાં હતો. 90 દિવસ સુધી મારા પરિવાર જેલમાં હતા. હું લગભગ 50-60 દિવસ જેલમાં હતો. પછી નીકળીને ચૂંટણી લડ્યો. મારી પાસે હું વગર પૈસે, આજે બી તમે આખી લોકસભામાં કોઈને પૂછો કે ચૈતરભાઈ એક દારૂની બોટલ કોઈને આપી હોય ને તો હું રાજનીતિ છોડી દઉં. વિધાનસભામાં બી કોઈને એક દારૂની બિયર આપી કે બાટલી આપી ને તો રાજનીતિ છોડી દઉં. વગર દારૂ વગર પૈસે હું લડ્યો. 5,22,000 મત મને મળ્યા. જોયા બહુ આંકડો એવો હતો ને કે લાઈક તમારી સામે જે વ્યક્તિ ઉભું હતું ને એમનું રાજકારણ
અનુભવ કંઈક અલગ હતો અને તમે તો એક યુવા હતા હા એ વખતે ને જે કંઈ- થયું એવું કે મારા બધા નેતાઓ પેલા એમાં જેલમાં હતા. અરવિંદ કેજરીવાલજી, સંજયસિંહ, મનીષ મનીષ સિસોદિયા, સિસોદિયા. બધા ડઝને બંધ લેખો. એટલે મને ઉપરથી જે પ્રકારે એમનો પ્રચાર જે બધો બનવો જોઈએ નહીં, હું એકલો નેતા કેટલું દોડવાનું. મને જેલમાંથી છૂટીને પાછું મારે નર્મદામાં પ્રતિબંધ, ભરૂચમાં મારે નહીં રહેવાનું. હું વડોદરા રે નાખી ચૂંટણી લડ્યો, વડોદરા કરજણમાં રે નાખી ચૂંટણી લડ્યો. નર્મદામાં તો મારા પર પ્રવેશ બંધી હતી, ચૂંટણીમાં પણ. હા, ઉમેદવાર હતો છતાં પ્રવેશ બંધીને. ભરૂચમાં મારે 10:30 વાગ્યા સુધી જ રહેવાનું, 10:30 પછી મારે ભરૂચ છોડી દેવાનું. ઓહો. આ મારા પર પ્રતિબંધ હતો ભરૂચ ને નર્મદા. પછી પણ મેં ચૂંટણી લડ્યો. તો તમને આ જામીન મળ્યા, તમને પોતાના ક્ષેત્રના અંદર તમને જવાની ના પાડી છે. તમે વિચાર કરો, જે લોકોએ મને ધારાસભ્ય બનાવ્યો એમનું પ્રતિનિધિત્વ કરવા માટે, ત્યાં મારી ઓફિસ છે, મારું ઘર છે, મારું ગામ છે, મારો પરિવાર ત્યાં રહે છે, એવો તો કેવો ડર સરકારને કે મને ત્યાં જવા માટે પ્રતિબંધ. તો કોર્ટે હું આજે- કર્યું ને, કોર્ટ એમને એમ થોડી આપવાની છે. પોલીસે આખું એફિડેવિટ મૂક્યું કે આને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધી ફરમાવો, લોકોને ગેરમાર્ગે દોરે છે. ભાઈ, કયા લોકોને હું ગેરમાર્ગે દોરું? આજે તો લોકો જાગૃત છે. ગેરમાર્ગે નહીં દોરું તો હું 10 લોકોને દોરું, 50 લોકોને, 100 લોકોને. નેત્રંગમાં આહવાન કર્યું, લાખ લોકો આવ્યા, કે ગેરમાર્ગે થોડો દોરું છું તારે લાખ લોકો પોતાના ખર્ચે આવે? કોઈ આવે રજા પાડીને, કોઈ 100 કિલોમીટર મને મળવા નેત્રંગ સભામાં આવે, આહવાન કરું, બસો મૂકે, જમવાનું જમાડે, રોજ આપે, નાસ્તો આપે, આવાસની લોભ લાલચ આપે, તમને આવાસ આપીશું ફલાણું. ત્યાં કોઈ નથી જતું ને મારી સભામાં ગેરમાર્ગે દોરાવા કોઈ આવે એટલે દૂરથી પોતાના ખર્ચે. એટલે એ જમાનો નથી ગેરમાર્ગે દોરાવા. હવે લોકોને જાગૃતતા છે, આધુનિકતા યુગના અંદર લોકો આધુનિક. બધા પહોંચેલા જ છે. તો હમ. આજે તમને એ આભાસ નથી થતો કે આજે હું મારી જનતાથી દૂર છું, તો એમના માટે તમે કામ કઈ રીતે કરી શકો? તમારે like એક નોર્મલ વ્યક્તિ તમને કેવી રીતે મને અપોઝ છે? 1 વર્ષ સુધી ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે. હું હમ. પ્રવેશ નથી કરી શકતો. નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં આવનારા દિવસોમાં વકીલોની સલાહ લઈને અમે જઈશું. પણ જનતા સાથે હું નથી. એ મારો પરિવાર છે. ડેડિયાપાડા મત વિસ્તાર એ મારો પરિવાર છે. કેમ કે વિધાનસભામાં 1 લાખથી વધારે મત મળ્યા, લોકસભામાં મનસુખભાઈને 58,000 મળ્યા હતા, મને 1,18,000 મત મળ્યા હતા એ વિસ્તારમાંથી. 60,000ની તો મારી લીડ હતી. ત્યારે લોકો પણ જાણે છે કે ચૈતરભાઈ પર આ તકલીફ છે, એટલે લોકો આવે છે. બાજુમાં મોવી છે, ત્યાં રેમશું, રાજપીપળા રેમશું, ચીકદા રેમશું, તો આવે છે, મળે છે, ને જે બી કામ હોય અધિકારીઓ સાથે, મારા સ્ટાફ સાથે સંકલન કરીને કરું છું. દુઃખના ને સુખના પ્રસંગો હોય, કોઈનું ઘર બળી જાય, આ તે તો મારા પત્નીઓ છે, જાય છે, મુલાકાત લે છે ને આશ્વાસન આપે છે, નાનું મોટું આર્થિક સહાય કરે છે ને ચાલે છે. તો પરિવાર તમને પૂરેપૂરી રીતે સાથ આપી રહ્યા છે. ભલે તમે આજે ગેરહાજર છો તમારા જ મત વિસ્તારના એરિયામાં, તો પૂરેપૂરો સાથ. તો આ સાથ તમને ક્યાં સુધી લાગે છે રહેશે? એ તો આજીવન જ છે. પરિવાર તો મારી સાથે આજીવન રહેશે. અમારો ઉદ્દેશ જ છે લોકસેવાનો. અમે સત્તામાં આવીને પૈસા કમાવા માટે સત્તામાં નથી. મારે પૈસા ને મારું વેલસેટ પરિવાર કરવું હોય તો હું આજે ટીડીઓ હોતે. મારી સાથેના બધા મિત્રો આજે ટીડીઓ છે, તો ટીડીઓ તરીકે મને બધો પગાર, સારામાં સારી પૈસા મને મળવાના હતા. બધી ફાઇલો મારે સાઇન જ કરવાની હતી ને. સાચી વાત. એના માટે થોડો હું ધારાસભ્ય બન્યો છું. મેં તો મારા લોકો માટે, એમના ન્યાય માટે, મારું સપન છે આવનારા દિવસોમાં સચિવાલયમાં બેહવાનું છે અમારે, અને અમારા લોકો માટે 2 કામ સારા કરવાના છે. આજીવન લોકો અમને યાદ કરે. તો શું તમે ખાલી આદિવાસીઓનું જ નેતૃત્વ કરશો? ના, બિલકુલ નથી. તમારા એરિયામાં કોઈ પટેલ બી હશે, કોઈ બ્રાહ્મણ હશે, કોઈ મુસલમાન હશે, એ બધાનું નેતૃત્વ તમારા ભોગે નહીં હોય? એવું બિલકુલ નથી. પણ હું જ્યાંથી ચૂંટાઈને આવું છું એ આદિવાસી વિસ્તાર છે, અને જે પ્રકારે જે આજે આર્થિક અસમાનતા છે ને, એમાં આદિવાસી ખૂબ નીચે છે, બીજા લોકો ખૂબ ઉપર છે. હું લોકસભા સામાન્ય બેઠકમાંથી લડ્યો છું. મને રિઝર્વ બેઠક દાહોદમાંથી ટિકિટ મળતી હતી, મને બારડોલીમાંથી મળતી હતી. મેં કીધું કે નહીં, હું આદિવાસીનો એકલો નેતા નથી, હું જનરલ બેઠક પરથી લડીશ. હું ભરૂચમાંથી લડ્યો હું. ત્યારે બારડોલીનું મતદાન અમારે 3.5 લાખ, 2022નું બારડોલી લોકસભાનું 3.5 લાખથી વધારે મતદાન હતું. દાહોદનું 3,71,000 અમારું મતદાન હતું. બધાનો આગ્રહ હતો કે તમે દાહોદથી લડો. આમ આદમી પાર્ટીનું વિધાનસભામાં 3,71,000 મતદાન છે, લડો તમે. મેં ના પાડી હતી. ભરૂચ લોકસભામાં અમારું 1.5 લાખ જ મતદાન હતું, તો બી હું ભરૂચ લોકસભા લડ્યો, અને બધા સમાજના પાટીદારો, રાજપૂતો, માઇનોરિટી, દલિત, પીછડા, આદિવાસી બધા જ લોકોએ મને નેતા તરીકે સ્વીકાર્યો છે. ત્યારે મને 5,22,000 મત મળ્યા છે. એક વાત કહું, મારે એક સીધી વાત તો ને, તમારું જે નેતૃત્વ મને સમજાઈ રહ્યું છે. તમે એક યુવાન તરીકે, નેતા તરીકે આવ્યા, તેની સાથે મારે સમજવું છે કે હાલની તારીખના અંદર ભ્રષ્ટાચાર કઈ રીતે થઈ રહ્યો છે, જેમાં MLA નું બી ઇન્વોલ્વમેન્ટ હોઈ શકે છે કે કલેક્ટરનું હોય, કે એ ભ્રષ્ટાચાર હાલ થઈ કઈ રીતે રહ્યો છે? ભ્રષ્ટાચારમાં સૌથી વધારે સક્રિય અધિકારીઓ છે. સ્ટેટ ગવર્મેન્ટની જે પૈસા આવે કે જે યોજના આવે,
એ થઈ કઈ રીતનું રહ્યું છે? બજેટ સત્ર જ્યારે મળે હમ એટલે બજેટ આખું બની જાય. હમ જેમ કે આગલા વર્ષમાં આદિજાતિ વિકાસ વિભાગનું એટલે કે અમારા લોકોનું 3,410 કરોડ રૂપિયા બજેટ હતું. એમાંથી જ આદિવાસીઓના ઉત્થાન અને વિકાસની યોજનાઓ બધી બને. હમ તો આ 3,410 કરોડમાં આ લોકો ફાઇલો લઈ જાય. કોણ? NGO, એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો, નેતાઓની ભલામણથી, અધિકારીઓની ભલામણથી પ્રોજેક્ટો મંજૂર કરે. આ લોકો શું કરે કે ભાઈ એ લેટર આલે છે, સ્ટેમ્પ લેટર. આખો પ્રોજેક્ટ બનાવે કે ભાઈ અહીંયા અમે આરો પ્લાન્ટ લગાવીશું, દાહોદમાં 10 કરોડના, નર્મદામાં 5 કરોડના, સ્કૂલોમાં રમકડા આપીશું, સ્કૂલોમાં બંક બેડ આપીશું, બરાબર છે, ગોબર પ્લાન્ટ આપીશું, આટલા અમે ચેકડેમ બનાવીશું, આટલા કરોડના, એવા બધા પ્લાન આપી દે એ લોકો. એ તો ભાઈ નદી પર 10 જરૂર હોય તો 20 કરે તો શું ખબર હા, શું પડે? કોઈ ખબર નહીં. એટલે ભ્રષ્ટાચાર ત્યાં થાય છે કે આદિવાસી લોકોની ડિમાન્ડ શું છે એનું ધ્યાન કોઈ રાખતું નથી, પણ એમને એમાંથી કેટલા પૈસા મળશે એના ધ્યાનેથી આયોજન થાય છે. એટલા માટે જ અત્યાર સુધી એ નથી થયું. અને બીજું, ભ્રષ્ટાચાર તો તમારે એક સામાન્ય ફાઇલ પાસ કરાવવાની હોય ને તમારે, તો બધી જ જગ્યાએથી તમારે નીચે ક્લાર્કથી લઈને સેક્રેટરી સુધી કમિશન આપવું પડે તો તમારું કામ થાય એવું છે. બીજું, અધિકારીઓ ક્યાં ભાજપના સાંસદને ધારાસભ્યને માને છે? કોઈ માનતું નથી. અધિકારી રાજ ચાલે છે અહીંયા. તમારે પોલીસ હશે, શિક્ષક હશે, ક્લાર્ક હશે, તલાટી હશે, 58 વર્ષે તમારે રિટાયર થઈ જવાનું, પણ સરકારના ચાહીતા IAS અધિકારીઓ, નામજોગ હું કેમ, હસમુખભાઈ ઢળિયા હોય કે કૈલાસનાથન હોય, એવા કેટલા અધિકારીઓ ગાંધીનગરમાં બેઠા છે. 70 વર્ષ થઈ ગયા, 75 વર્ષના લોકો CMના સલાહકારો છે. એ આખી સરકાર ચલાવે છે. અમિત શાહને રિપોર્ટ કરે, અમિત શાહને આખું સમજાવે ને આખા ગુજરાતની સરકાર અધિકારીઓ ચલાવે છે. એમાં કોઈ મંત્રીનું તંત્રીનું, મારે ત્યાં 4 મંત્રીઓ બનાવ્યા છે ને, એમને ખાલી કાલે એવું કહેજો કે 2 શિક્ષકોની ભરતી કરી આપો. કોઈની તાકાત નથી કે એમને 2 શિક્ષકોની એમનાથી ભરતી થાય. કુબેરભાઈ ડિંડોર હમણાં 3 વર્ષ શિક્ષણ આદિજાતિ મંત્રી હતા. પોતાના વિસ્તારમાં 100 શાળામાં માસ્તર નથી, 1 માસ્તરથી શાળા ચાલે છે. 5 શિક્ષકોની એમનાથી ભરતી નથી થઈ. એટલે ભ્રષ્ટાચાર એક માજા મૂકી છે. એ કોઈ કામ એવું નહીં હશે કે ભ્રષ્ટાચારને, બધામાં જ ભ્રષ્ટાચાર થાય છે. આટલું બધું ડીપમાં તમે કહો છો તો આ રોકાશે કઈ રીતે? હે? તમારી સરકાર આગળ તમે રોકશો કઈ રીતે? જનતાએ જાગવું પડશે. ના, આમાં કોઈ ચૈતર વસાવા, કોઈ મુખ્યમંત્રી કે કોઈ IAS IPS કે કોઈ એકથી નથી થવાનું. જનતાએ જાગવું પડશે. અધિકારીઓમાં બધા જ અધિકારીઓ કરપ્ટેડ છે એવું હું નથી કહેતો. પોલીસમાં બધી પોલીસ કરપ્ટેડ છે એવું નથી કહેતો. હા, કેટલાક લોકો એવા છે જેમને રાતોરાત કરોડપતિ બનવું છે, રાતોરાત એ કરવું છે, એવા લોકો આ બધા ભ્રષ્ટાચારો કરે છે. તમે વાત કરી તમારા નિષ્ઠાવાન અધિકારીઓ બી બધા છે. તમે તમારા લોકોની વાત કરી. આથી આઈ થિંક કડાણા કે કોઈ તાલુકાના અંદર આદિવાસીનું ફેક સર્ટિફિકેટનો એક મુદ્દો ઉપડેલો. ત્યાંની જાણ એવું થયેલું કે એક કરાવાળા જે નેતા કે જે અધિકારીઓ હતા એ આદિવાસી જ હતા. આ કેમ થાય છે? જો તમારા જ લોકો છે તો તમારા લોકો જોડે અન્યાય કેમ ન થાય છે? નેસ, બરડા, ગીર, આલેચ એ વિસ્તારમાં દેશ આઝાદ થયો 1950-56માં સર્વે થયું. અમુક પરિવારો હતા, 2100 જેટલા પરિવારો હતા. એ પરિવારોને STમાં સમાવવા માટેનું નક્કી થયું, કાયદો બન્યો ને એ લોકોને જાતિના દાખલા STના આપવાના. હવે 50 વર્ષને આજે 2025 થયા. ચાલો 75 વર્ષમાં 2100 પરિવારમાંથી વધે કેટલા થાય? લાખ પરિવાર થયા હશે. લાખ પરિવારમાં ચાલો 2-3 લોકો હોય એટલે લાખના 5 લાખ. આજે STના જાતિના દાખલા આ લોકોએ 5 લાખને પણ 50 લાખને આપી દીધા હશે. સરકારે મેળાઓ કર્યા, મેળાવડા કરીને બધાને આપ્યા. ભાજપ સરકારે ગણપતસિંહ વસાવાય. હવે પ્રશ્ન એવો ઉભો થયો કે આદિવાસી માટે જે અનામત હતી, જે રિઝર્વેશન હતું, રાજકીય, શૈક્ષણિક, બધી જ રીતના, નોકરી ભોકરી બધામાં, એનામાં પેલા લોકો ભરતી થઈ ગયા. જે મૂળ આદિવાસી હતો, ઓરિજિનલ આદિવાસી, એની જગ્યા પેલા લોકો રોસ્ટર પ્રમાણે ભરતી થઈ ગયા. હવે સવાલ એવો બન્યો, આદિવાસી સંગઠનોએ વિરોધ કર્યો કે આની વિશ્લેષણ સમિતિ દ્વારા તપાસ કરવામાં આવે. જેવી તપાસ થઈ, DYSP કક્ષાના PI, PSI, MBBS ડોક્ટરો બધાના બોગસ સર્ટિઓ નીકળ્યા, બધા સસ્પેન્ડ થયા. તો પછી કાયદો બન્યો કે ભાઈ હવે તમારે જાતિનો દાખલો જોઈએ એટલે આ 15 પ્રકારના ડોક્યુમેન્ટ આપવાના. તમારા દાદાનું 1952 ની એન્ટ્રી, 7/12ની એન્ટ્રી ને જાતિનો દાખલો ને સ્કૂલમાં દાખલ થયો એનો સર્ટી. હવે અમારા દાદા લોકો તો ભણ્યા નહોતા ને તે વખતની હવે 70 વર્ષ સુધી કોણ સાચવે? તો મૂળ આદિવાસીને પણ આજે દાખલા કઢાવવા માટે લાઈન ઉપર 15 દિવસ ફરવું પડે છે. તો જે બોગસ હતા એમને તો મેળાવડા કરીને આપી દીધા. હવે મૂળ લોકો આજે લાઈન ઉપર લાગેલા છે. આજે મને કેટલાક પોલીસમાં જે લોકો પાસ થયા છે એમના જાતિનો દાખલો વિશ્લેષણ સમિતિ રિજેક્ટ કરી દીધા.
એના માટે હવે અટવાઈ ગયા. એ એક છે. ને બીજું કે જાતિનો દાખલો વિશ્લેષણ સમિતિ એક પ્રકારે નક્કી કરે છે કે ભાઈ તમે કયા પરિવારમાંથી છો, તમારું જન્મની વિધિ કઈ હતી, લગ્નની વિધિ કઈ હતી, મરણની વિધિ કઈ હતી, પછી તમને ઓરિજિનલ આદિવાસી લોકો નક્કી, તમારો પહેરવેશ, તમારી બોલી, ભાષા, તમારી સંસ્કૃતિ, પરંપરા, ધર્મ બધું જોઈને પછી નક્કી થાય છે. એમાં કેટલાક લોકો નીકળી જાય છે. સાચી વાત છે. જો આ રીતે જો કરતા જો એક એક્ઝામ્પલ આપું ને, મેં જોયેલું આજે નવા નિયમ આવ્યા હતા ને, તો સાંભળ્યું હતું મેં કે એક જગ્યા પર કેવું થયેલું, એક આદિવાસી હતો, એની પોતાની જમીન હતી, એને પૈસાની જરૂર ઊભી થઈ, તો એને શું કર્યું, કલેક્ટર ગયો, મામલતદાર કચેરીમાં ગયો કે ભાઈ આ જમીન છે મારે વેચવી છે. એ વ્યક્તિ જો આદિવાસી દાખલો લેવા માટે બધા ડોક્યુમેન્ટ માંગે, ભાઈ તમારા દાદાના આપો, આના આપો. એ ભાઈ જોડે નહોતા. તે ભાઈએ શું કર્યું કે ક્યાંકથી ક્યાંકથી એની ઓળખાણ લાવ્યો, અને જે કહેવાય ને કે જે દલાલ હતા વચ્ચેના, તે લોકોએ શું કર્યું કે ભાઈ આ તો આદિવાસી નથી, આ જનરલ કેટેગરી વાળો છે, અને એની જમીન બીજા કોઈને આપી દીધી. તો પછી આ તો હમણાં નહીં રોકો તમે, તો આ તો ક્યાં જઈને પહોંચશે? તો મેન આદિવાસી પોતાની જમીન, એક નિયમ છે કે આદિવાસીની જમીન આદિવાસી જ લે છે, તો પછી આ તો જમીન કપાતી જશે ને આમને આમ તો. 1983 માં એક અધિનિયમ બન્યો કે 73 તો તે ડબલ બરાબર, જે આદિવાસીની 73 એની જમીન હોય એ કોઈ પણ બીજા લોકો ખરીદી નથી શકતા, એ ભાડા કરારે લઈ શકે છે. પણ આજે એ તમે હમણાં ભરૂચમાં જીએમડીસી આવ્યું, 18 ગામોની જમીન કોણે લીધી? તો બધા બીજા લોકોએ લઈ લીધી છે. જીએમડીસી આવે, કોઈ બુલેટ ટ્રેન જવાની હોય, કોઈ રેલવે જવાનું હોય, એટલે સેક્રેટરીઓ 2 વર્ષ પહેલા એમના સગા સંબંધીઓને બધાને કહે કે આ નકશો છે, અહીંથી રેલવે જવાની છે, આજુબાજુની જમીનો લઈ લો. આવે ને લોકો 5-5 લાખમાં લઈ લે, 10-10 લાખમાં લઈ લે, લીલગરી રોપે, આ રોપે, તે રોપે. એ 5 લાખની જમીનના પ્રોજેક્ટ 2 વર્ષ પછી આવે એટલે 1 કરોડ રૂપિયા એમને મળે. બોર કરાવે, આ કરાવે, તે કરાવે. એ પ્રકારે હજારોની ફાઇલો કલેક્ટરોના અધ્યક્ષસ્થાનેથી 73 આપી દીધી. એટલે તમે 73 ની ખાલી બંધારણમાં વાત થાય છે, કોઈ રક્ષણ કરતું નથી. આ સરકાર બધું પૂરું કરી દીધું. કેવડિયામાં 73 ની જમીન નહોતી. આજે તમે જોઈને આજે માહિતી કાઢો, આઈએસ આઈપીએસ લોકોના પોતાની હોટલો, મોટલો, નેતાઓને બધા પ્લોટો બધું થઈ ગયું. તો કઈ રીતના થઈ ગયું? ઉલ્લંઘન કર્યું આ લોકોએ. કાયદાનું ઉલ્લંઘન કરીને, બંધારણને નેવે મૂકીને કલેક્ટરો જેવા અધિકારીઓ આ બધું કર્યું છે, ત્યારે આદિવાસીઓ આજે જમીન વિહોણું થઈ ગયેલું છે. તમારી વાત દેખીને થયું કે ધ્યાન દોરવા જેવો મુદ્દો લાગી રહ્યો છે. જો હું તમારી હાલની વર્તમાનની જો હું કન્ડિશન કહું, પાર્ટીને લઈને કહું કે એક તરફ જો બીજેપી કહે તો બીજેપીના અંદર જે લીડર છે બધા વૃદ્ધ છે, અને એની સામે આજે જો વિરોધી પક્ષમાં દેખો તો આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટીમાં દેખવા જઈએ તો ગોપાલ ઇટાલિયા છે, તમે છો, ચેતર વસાવા છો, રાજુભાઈ કરપડા છે. તો આ એક લડાઈ શું છે, વૃદ્ધ અને યુવાન વચ્ચેની એક લડાઈ રહેશે? મારી લાઈફમાં હું કોઈને પણ ભાજપના માનો કે કોઈ પણ વડીલ હોય, ધારાસભ્ય, સાંસદ હોય, કોઈને હું હરીફ માનતો નથી. બીજું કે કોઈને ટાર્ગેટ હું કરતો નથી. હું આજે અંબાજીથી ઉમરગામ સુધીનો પ્રવાસ કરું છું, મીટિંગ કરું છું. પાર્ટીએ મને આપેલી જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવું છું. મારી નીચે જે કાર્યકરો છે બધા જાણે છે. 14 જિલ્લા હું સંભાળું છું, એમાં આવતી 12 લોકસભા હું સંભાળું છું, અને 44 વિધાનસભા હું સંભાળું છું. આવનારા દિવસોમાં એમાં આવતી તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકા અમે આમ આદમી પાર્ટીમાંથી લડાવવાના છે. આવનારી 44 વિધાનસભા અમે લડાવવાના છે. અને પાર્ટીએ મને જે જવાબદારી આપી છે એ હું નિષ્ઠાપૂર્વક કરું છું. ભાજપનો કોઈ માણસ શું કરે છે, કોંગ્રેસનો શું કરે છે, મનસુખભાઈ શું કરે છે, એની સાથે મારે કોઈ લેવા દેવા નથી. મારી જે જવાબદારી છે એના પર મારું ધ્યેય છે, ફોકસ છે. મારી સાથે જેટલા લોકો છે એ લોકોને, અને બીજા જે લોકો આવનારા છે, આવનારા દિવસોમાં કોંગ્રેસ ને ભાજપના પણ સારા સારા લોકો મારા સંપર્કમાં છે, આવશે. એમને તાલુકા જિલ્લા લડાવીશું. આવનારી વિધાનસભામાં પણ એમને હું લડાવવાનો છું. અને મને પૂરેપૂરો ગુજરાતની જનતા પર ભરોસો છે. મારા પર જે 44 બેઠકોની જવાબદારી છે એમાં ખાસ 27 જેટલી બેઠકો આદિવાસી રિઝર્વેશનમાં છે. એમાંથી અમે અડધી બેઠકો કબજે કરીશું અને વિધાનસભામાં અમારા યુવા નેતૃત્વને પહોંચાડીશું. એટલે અમારો ક્યાંય ભાજપના વડીલો સાથે હરીફાઈ નથી, કાંઈ કોંગ્રેસના વડીલો સાથે હરીફાઈ નથી. અમે અમારું કામ પર ફોકસ કરીએ છીએ. અમારા ખુદ પર અમને ભરોસો છે. હું એક પોલિટિકલ સ્ટુડન્ટ છું, તો તમને જનરલી કહું કે 2000 જેમાં લાસ્ટ ઇલેક્શન થયું વિધાનસભામાં, આમ આદમી પાર્ટીનો સૌથી મોટો રોલ હતો કે બીજેપીને 150+ લાવી. તમે સમજી રહ્યા છો હું કેવા શું માંગુ છું? જસ્ટ બીકોઝ એક ત્રીજો ફ્રન્ટ ઊભો થાય છે, એમાં બીજેપીને ફાયદો થાય છે. હવે આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે. હવે આમ આદમી પાર્ટીમાં હું જોડાયેલો છું, તો મારે પણ જીતવા માટે જ હું જોડાયો છું. ભાજપને નુકસાન થાય છે કે કોંગ્રેસને નુકસાન થાય એ પછીની વાત છે. પહેલા તો મારે જીતવા માટે લડવું પડે ને.
હું લડવા માટે ઊભો રહ્યો. 3 પાર્ટી હતી. એક તો ત્યાં BTP ચાલુ ધારાસભ્ય મહેશભાઈની પાર્ટી હતી, BJP હતી, કોંગ્રેસ હતી. તો મેં તો મારા હેસિયત કરતાં પણ વધારે તાકાત એમાં લગાડી, વધારે સોર્સિસ લગાડ્યું. કેમ? મને એ નહોતું ખબર કે ભાજપને નુકસાન થાય છે કે કોંગ્રેસને. મારે જીતવું હતું. મારે BTP ને કે કોઈને નુકસાન તો પછીની વાત છે, મારે જીતવું હતું. એટલે એ પ્રકારની અમે મહેનત કરીએ છીએ. અમે કોને નુકસાન થાય છે, કોંગ્રેસ એનું કામ કરે, ભાજપ એનું કામ કરે, અમે અમારું કામ કરીએ. અમે કોઈની સાથે નુકસાન કરવા માટે લડતા નથી. આજે આદિવાસી વિસ્તારોમાં અમે જ્યારે તૈયારીઓ કરીએ છીએ, અમે કોઈની સાથે નથી. તમે જોયું હશે, ભાજપના કેટલાય નેતાઓ મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાય છે, કોંગ્રેસના જોડાય છે. અને અમે કીધું, જે પણ યુવાનો આવનારા ભવિષ્યમાં ગુજરાતની રાજનીતિમાં બદલાવ ઈચ્છે છે, આવો અમારી સાથે. આપણે ભાજપની જેમ સત્તામાં આવીને પૈસા નથી કમાવાના, સત્તામાં આવીને સેવા કરવાની છે. તો સેવાભાવી લોકો અમારી સાથે આવે છે અને આવનારા દિવસોમાં લડાવીશું અમે. આ 44 વિધાનસભામાં હું ઉમેદવાર મૂકીશ અને પરિણામ આવશે એટલે આખી ગુજરાતની જનતા ચોકી જશે. મહેનત હાલથી ચાલુ છે? બિલકુલ ચાલુ છે. અમે એમાં પાછી પાની ના કરીએ, કોઈ બી બાકી નહીં રાખો. બિલકુલ. તમે જોયું હશે, દાહોદમાં મિટિંગો, મારી સભાઓ થાય છે, છોટાઉદેપુરમાં, રાજપીપળા, નાંદોદમાં, હમણાં મારે વ્યારામાં સભા ગઈ, નવસારીમાં સભા ગઈ, વલસાડમાં ગઈ, આવતીકાલે સંતરામપુરમાં સભા છે. તો અમે લોકોને મંચ આપવાનું કામ કરીએ છીએ. ભાજપ શું કરે છે? સંતરામપુરમાં સભા છે તો હું કઈ કુબેરભાઈ ડિંડોરને ટાર્ગેટ કરીને હું ત્યાં નથી જતો. ઝાલોદમાં સભા છે તો હું મહેશભાઈ ભુરિયાને ટાર્ગેટ કરવા નથી જતો. હું મારું કામ કરું છું, એ લોકો એમનું કામ કરશે. તો આ આવનારા સમયમાં જે 2027નું વિધાનસભાનું ઇલેક્શન છે, શું એવું કઈ ચાન્સ ખરું કે તમે બી જે હાર્દિક પટેલ અને જે અલ્પેશ ઠાકોરે કર્યું, જે પાર્ટી બદલીને એમને જ્યારે બીજેપીનો ખેસ પહેર્યો, એવા ચાન્સ ખરા તમારા? ના, એવું નહીં થશે. એનું કારણ છે, હું જે પ્રકારે રાજનીતિમાં આવ્યો છું, મારું આખું રીઝન અલગ છે. મારે જ બેસવાનું હતું તો 2024માં લોકસભાની ટિકિટ માટે મને તો આ રીતના ટેબલ ટુ ટેબલ અમારું ટોકિંગ થયેલું પ્રદેશના મેન નેતાઓ સાથે. 4 વખત એમના ત્યાં મને લઈ ગયેલા. 4 વખત કીધું કે મેન્ડેટ તમારા નામનો અમે આપીએ છીએ, તમારે ઇન્ડિયા ગઠબંધનમાં નામ ભલે જાહેર થયું, લડવાનું ભાજપમાંથી છે. મેં ના પાડી હતી. મેં કીધું માફ કરજો, મારી એ તૈયારી નથી, હું તમારી સાથે વિચારધારા સાથે સહમત નથી, હું નથી લડવાનો. એમણે કીધું આ થશે, તે થશે, ફલાણું થશે. મેં કીધું જે થાય તે, હું તમારી સામે લડવાનો છું, જોઈ લેશું હાર કે જીત. અમે લડી લીધું, જીતી ગયા. અરે ભલે 86,000 મતથી હાર્યા, પણ શીખવાનું મળ્યું. આજે પણ ઘણા લોકો કહે છે કે ભાઈ આટલું સરસ. હવે હું જે વિસ્તારમાં, સોનગઢમાં હમણાં અમે 20-25 હજારની સભા કરી, તો ત્યાંના ભાજપના ધારાસભ્યને તેવું જ હોય કે ચૈતરભાઈ અમારી સાથે હોય તો મને આ નુકસાન ના થાય. છોટાઉદેપુરના ધારાસભ્યના ત્યાં હું સભા કરું, એને તેમ જ હોય કે ચૈતરભાઈ આવતા રહો ને યાર, આ બધું રવા દો. તો એવા ઘણા લોકો અમને એમના નેતૃત્વને કે આઈબી એમના નેતૃત્વને કે અમને બી કહે છે કે ભાઈ આવો, સાથે મળીને કરીશું. પણ અમે કીધું માફ કરજો, અમે જે ઉદ્દેશ સાથે આવ્યા છે, ઉદ્દેશ સાથે આગળ વધીશું. અમે ફિક્સમાં નથી રહેવા માંગતા. હું કેમ છું ને, 44 વિધાનસભા મારી આગેવાનીમાં લડાવવાની છે, માન્ય કેજરીવાલ સાહેબની આગેવાનીમાં લડાવવાના છે. એવા લોકોને અમે લડાવવાના છે જે લોકો આવનારા દિવસોમાં લોકોના કામ કરે. તો સત્તા પક્ષમાંથી કોઈ ઓફર આવી ખરી કે ભાઈ આટલા આપી દઈએ, તો જાણ કરશો અમને? અમે ચોક્કસ જ્યારે પણ એવું જાણવા મળશે આપને અમે જાણ કરીશું. સાથે બીજો એક બહુ મહત્વનો કિસ્સો કહું. હું આદિવાસી વિસ્તારમાં આવતો, ત્યાં છે ને એક ધર્મ પરિવર્તન વિશે બહુ ચાલી રહ્યું છે. એમાં તમે શું કહેશો? કયા ધર્મમાં પરિવર્તન થાય છે? આમ તો આદિવાસી કહેવાય કે હિન્દુ સમુદાયના જે જન્મ આલનારો જે છે ને, એ આદિવાસી સમુદાયને હું એવું માનું છું. કારણ કે પથ્થરને પૂજવાની શરૂઆત સૌથી વધારે પહેલા કરવા વાળો એ આદિવાસી હતો. આદિવાસીનો ઇતિહાસ તમે વાંચજો. આદિ અનાદિ કાળથી જ્યારે આ માનવ સભ્યતાની પૃથ્વી પર ઉત્પન્ન થયું, ત્યારે આદિમાનવ હતો. જંગલમાં રહેતો હતો, ભટકતો હતો, અને જંગલમાં રહીને પછી અગ્નિની શોધ થઈ, પેણાની શોધ થઈ, પછી ધાન્યની શોધ થઈ. અમારો દેવ મોગરા માતાજી જ્યારે હમણાં વડાપ્રધાન શ્રી આવ્યા, એનો ઇતિહાસ તમે વાંચી લેજો. ધાન્યની શોધ થઈ, ખેતીની શોધ થઈ, અને પરિવાર સાથે રહેતો થયો. પછી કુટુંબ કબીલા બન્યા, નાના નાના સરદારો હતા, અને બહારની જે સભ્યતાના લોકો, જે સુધરેલી સભ્યતા હતી ને, એવા લોકોના અતિક્રમણો થયા. તમે હુણો, ડચ, મુગલો, ફ્રેન્ચો, અંગ્રેજો ભલભલા આવીને આપણા પર રાજ કર્યું. બરાબર છે. એટલે ત્યારથી આદિવાસી સમાજ પ્રકૃતિ સાથે જોડાયેલો છે. એ ભૂમિ, ગગન, વાયુ, નીર, સૂર્ય, ચંદ્ર, પેડને પૂંજનારો, નદીને માતા માનનારો, ધરતીને માતા માનનારો આજે પણ પૂંજીએ છીએ. આજે પણ અમારા સીમાડાનો દેવ છે, વાઘદેવ છે, બગલીય ભૂત છે,
બરાબર. આજે પણ અમે ગમાણનો દેવ કરીએ છીએ, ખડાનો દેવ કરીએ છીએ. અમારો બાળક જન્મે એટલે છઠ્ઠી અમારી પૂંજાય છે. છઠ્ઠા દિવસે અમારે લગ્ન પણ વૃક્ષોની સાક્ષીમાં લગ્નની પૂજા થાય છે. અમારે મરણ થાય છે ત્યારે પણ આ બધામાં અમારો મહુડાનો ઉપયોગ થાય છે. મહુડાનો તમે જિક્ર કર્યો. હા, મહુડો બધો ચાલે છે. એટલે અમારી આખી અમે સાક્ષાત જેનો અહેસાસ થાય છે એને આદિવાસી સમાજ પૂજે છે. પછી સમયાંતરે જેને જે યોગ્ય લાગ્યું તે, કોઈ મિશનરી આવ્યા, કોઈ બીજા મુસ્લિમ સમાજ આવ્યા હોય કે બીજી હિન્દુ ધર્મ સંપ્રદાય આવ્યા હોય, એમણે શિક્ષણ પૂરું પાડ્યું હશે, એમણે કોઈ બીજી રોજગારી આપી હશે, બીજી સુવિધાઓ આપી હશે, તો લોકો બધામાં જોડાયા છે. આજે દેશમાં તો બિન સાંપ્રદાયિક દેશ છે, બધાને સ્વતંત્રતા છે ભાઈ, કોઈ પણ એમાં જાય. લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવો. આજ દિન સુધી હું આટલા આદિવાસી વિસ્તારોમાં ફરું છું, એક પણ જગ્યાએ મને એવી ફરિયાદ નથી મળી કે કોઈ લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવે છે. એવું આદિવાસી સમાજે મને આજે રજૂઆત નથી કરી. હા, કોઈ એવી રજૂઆત કરશે ને એ દિવસે પણ ચૈતર વસાવા આગળ રહીને એમને ન્યાય મળે પ્રયાસ કરીશું. તો તમે શું માનો ખરા કે આ આદિવાસી સમુદાય જ હિન્દુ છે કે એને તમે ડિફરન્ટ આઈડિયોલોજીમાં લો છો? કે તમે એક અલગ આઈડિયોલોજીમાં લો છો એમ? આદિવાસી સમાજના તમે ઇતિહાસ તમે જોયો હશે કે સબરી. હા, તો સબરી આદિવાસી હતી. રામ ભગવાન ત્યાં ગયા, એ પ્રવાસ દરમિયાન એમણે 14 વર્ષના વનવાસ દરમિયાન સબરીને મળ્યા, એવો આખો ઇતિહાસ છે. બરાબર છે. તો ધર્મપૂર્વી અમારી સંસ્કૃતિ છે. અમારી સંસ્કૃતિ એવું નથી કે રામ ભગવાન આવ્યા ત્યારે જ અમે ધર્મમાં આવ્યા, એવું નથી. અમારી સંસ્કૃતિ તો આદિ અનાદિકાળથી છે, એના પહેલાની છે. ધર્મપૂર્વી સંસ્કૃતિ છે અમારી. હા, અમારા પૂર્વજોમાં ગ્રંથો લખવા વાળા નહોતા, ઉપનિષદો લખવા વાળા નહોતા, વેદો લખવા વાળા નહોતા, અભણ હતા. એના લીધે આજે અમારો ઇતિહાસ જળવાયો નથી. પણ ધર્મપૂર્વી સંસ્કૃતિમાં અમે માનનારા છે, પ્રકૃતિમાં માનનારા છે. તમે કાંતારા મૂવી જોયું હતું જે હાલમાં રિલીઝ થયું હતું? નથી જોયું. એ મૂવી છે ને વખત દેખવા જેવું છે. એમાં છે ને આદિવાસી સમુદાયને બહુ નજીકથી બતાવવામાં આવ્યું છે કે એમનું જે જીવન કઈ રીતનું હતું, કઈ રીતે ત્યાંના જે રાજા હતા તે આદિવાસીનો યુઝ કરતા હતા, કઈ રીતે લોકો આદિવાસીનો એક સામાન લઈ લેતા હતા. એની જ વસ્તુ બ્રિટિશરો એ જ કરતા હતા કે આદિવાસી જોડે જે વસ્તુ, જે સંસાધન હતા એ સંસાધનનો લઈને એનો ઉપયોગ જ કરતા હતા. આજે શું એ કન્ડિશન છે? આજે શું થાય છે? લોકશાહી હતી તમને એવું હતું કે બધાનો વિકાસ થશે, આજે જ થાય છે. આદિવાસી પરથી આજે છીનવાય છે. એ જ. તો બીજું એક વાત કહું, આદિવાસીનું આજે શોષણ થાય છે. પાક્કી વાત છે, તમારી વાત સમજી ગયો આ રીતે. એક બીજી વાત કહું છું, તમારા પર એક આરોપ લાગે છે કે તમે ગુજરાતને ખંડિત કરવાની વાત કરો છો, એક ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છો. શું એ વાતની સચ્ચાઈ કેટલી છે? આરોપ નથી, હું રીતસરનો દાવા સાથે માંગણી કરું છું. મારો અધિકાર છે, સંવિધાને આપેલો અધિકાર છે. અમને આદિવાસીઓને 29મું રાજ્ય મળવું જોઈએ. એમાં કઈ અખંડિતતાની વાત ક્યાં આવે છે? અમે ક્યાં અલગ દેશ માંગીએ છીએ? અમે 29મું રાજ્ય માંગીએ છીએ ભાઈ. 1997માં ભરૂચ જિલ્લામાંથી નર્મદા છૂટું પડ્યું, કોર્ટ કચેરીઓથી માંડીને બધા જિલ્લા પ્રશાસન નર્મદામાં આવ્યું, તો અમને બધાને અનુકૂળતા નજીક પડ્યું છે ને. નવા જિલ્લામાંથી મોટા તાલુકામાંથી નાનો તાલુકો બને તો લોકોને 30 કિલોમીટર જવાની જગ્યાએ નજીકમાં 2 કિલોમીટર મળે, તેમાં કાં કોઈને વાંધો છે? તો અમારો મેઇન મુદ્દો, આજે પણ તમે કોઈ પણ વેબસાઇટ ગૂગલ પર જવાનું હોય, જેના પર જવાનું સર્ચ મારી લેજો, ભીલ પ્રદેશ આખો બનેલો હતો. ભીલ કન્ટ્રી હતી આખી, ભીલ આખું સ્ટેટ. જે માળવા જે કહેતા હતા એ? ના, ભીલ આખો પ્રદેશ છે. એમાંથી જ્યારે દેશ આઝાદ થયો, અંબાજીથી ઉમરગામ સુધીનો ગુજરાતનો આખો પટ્ટો છે. એ જ પ્રકારે મહારાષ્ટ્રનો નંદુરબારથી પાલઘરનો પટ્ટો છે. એ જ પ્રકારે અલીરાજપુરથી માંડીને, જાંબુવાથી માંડીને, પાલથી માંડીને મધ્યપ્રદેશનો પ્રદેશ છે. એ જ પ્રકારે ઉદયપુરથી લઈને ડુંગરપુર, બાંસવાડાનો આખો પ્રદેશ. આજે પણ નકશો છે, એ નકશામાં આજે પણ અમે જોડાયેલા છે. આજે પણ આ 4 રાજ્યના લોકો અમે બોર્ડરલેસ થઈને રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. અમારી રીત રિવાજ, પરંપરા, પહેરવેશ, બોલી, ભાષા બધું જ અમારું સેમ ટુ સેમ છે. અમે હજુ બી અમને કોઈ બોર્ડર નડતી નથી. તો અમારો વિકાસ 78 વર્ષ સુધી આ પટ્ટાનો નથી થયો. જે પરિસ્થિતિ આજે ગુજરાતના આદિવાસીઓની છે, એ જ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસીઓની છે. અમે ત્યાં પણ જઈએ છીએ, સુખમાન દુઃખમાન બધા અમારી છોકરીઓ ત્યાં પણ આપી છે, ત્યાંની બહેનોને અમારે ત્યાં પણ પરણાવીને લાવીએ છીએ. ત્યારે આ બેલ્ટને દેશમાં જે પ્રકારે મહારાષ્ટ્રમાંથી ગુજરાત બન્યું, બરાબર છે, પંજાબી લોકો માટે પંજાબ બન્યું, નાગા લોકો માટે નાગાલેન્ડ બન્યું, ઝારખંડ બન્યું બિહારમાંથી, બરાબર છે. એ જ પ્રકારે 29મું રાજ્ય બને, એમાં શું કોઈને વાંધો છે? એમાં તો કોઈ કઈ ભીલ પ્રદેશમાંથી તો બધા જતા નથી, રહેવાનું ત્યાં છે. પણ રાજ્ય વહીવટ સુચારુ બને એના માટે બનવું જોઈએ. એની રાજધાની કેવડિયા બનાવી દો, 4 રાજ્યોને સેન્ટર પડશે અને સારામાં સારો વિકાસ
29માં રાજ્ય ભીલ પ્રદેશનો થશે. આ અમારી સ્પષ્ટ માંગણી છે. સંવિધાનના આર્ટિકલ 3માં એની જોગવાઈ છે. ચારેય રાજ્યોના વિધાનસભામાં કાયદો પસાર થાય, કેન્દ્ર સરકારના બંને ગૃહમાં પસાર થાય, રાષ્ટ્રપતિ એની સહમતિ બનાવીને આપે. જે પ્રકારે તેલુગુ લોકો માટે તેલંગાણા બની રીતનો નવો ભીલ પ્રદેશ આખો આદિવાસી માટે બની શકે છે. એટલે જાતિને આધાર બનાવીને તમે એક સ્ટેટની માંગ કરો, પણ તમારી માંગ એટલી જ છે કે વહીવટ સારું થાય, તંત્રમાં સુધારો આવે અને આદિવાસીનો વિકાસ થાય. વિકાસ થાય, બસ. તમારો ખાલી ધ્યેય આટલો જ છે એમ. બિલકુલ એટલું જ. બીજું તમારી જોડે નરેન્દ્ર મોદી વિશે તમારું શું માનવું છે? એઝ અ લીડર તમે એમને કઈ રીતે જોવો છો? નરેન્દ્રભાઈ મોદીને હું ક્યારે મળ્યો નથી અને મારી ક્યારે વાત થઈ નથી. એમના પુસ્તક મેં વાંચ્યા છે, એમનું શરૂઆતથી લઈને હમણાં પણ એમાં બી ઘણી બધી માહિતીઓ બધી મને એવું લાગે છે કે એના કોઈ પુરાવા નથી. બસ લખવા માટે કેવા ખાતર એમણે બધું કીધું છે કે હું અહીંયા આટલા વર્ષ દરમિયાન અહીંયા હતો, આટલા વર્ષ દરમિયાન અહીંયા ભણ્યા, આ કરીએ, તે કરી, ફલાણું કરી, ઢીકણું કરી. જે પણ હશે હું જાણતો નથી. બરાબર છે. નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન છે, પણ હમણાં ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈનો પ્રોગ્રામ હતો. દેશમાં એક માહોલ હતો, ગુજરાતમાં એક માહોલ હતો કે ભાઈ નરેન્દ્રભાઈ ખૂબ જ લોકપ્રિય નેતા છે. અને નરેન્દ્રભાઈ મારા જ ડેડિયાપાડામાં આવ્યા હમણાં, અને મેં જે પ્રતિમા સ્થાપિત કરી હતી બિરસા મુંડાજીની, મારી આગેવાનીમાં અમારી બધા લોકોએ, એ પ્રતિમાને જ એમણે ફુલહાર કરી. એમણે કોઈ નવું કંઈક ત્યાં કર્યું નથી. તો એમણે 500 કરોડ રૂપિયા આદિજાતિ બજેટમાંથી વાપર્યા લોકોને ભેગા કરવા માટે, પ્રચાર કરવા માટે, બેનર્સ, હોર્ડિંગ, મંડપ, વીઆઈપી લોકો માટે વીઆઈપી ટી, વીઆઈપી ડીશ, આ તે બધું. તો મેં તો એક આહવાન કર્યું હતું કે ભાઈ આપણે નેત્રંગમાં પ્રોગ્રામ કરવાનો છે, પરવાનગી નહોતા આપતા, આ તે બધું હતું. તો બી લાખો લોકો ઉપસ્થિત થયા. ત્યાં જેટલી પબ્લિક નહોતી એટલી તો અમારે ત્યાં હતી. એટલે નરેન્દ્રભાઈ એમની જગ્યા પર એમની વડાપ્રધાન છે, એમનું માન છે, સન્માન છે, બધું જ છે. પણ જે પ્રકારે દેશની રાજનીતિ આજે કરવટ લઈ લેલી છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, એ વ્યાજબી નથી. જે સંવિધાન પર આજે વારે ઘડે નવા સુધારાત્મક સંશોધનો થાય છે, એ વ્યાજબી નથી. પોતાનું નામનું જ બ્રાન્ડિંગ થવું જોઈએ. અહીંયા સરદાર પટેલ સાહેબનું સ્ટેડિયમ હતું, એનું નામ હટાવીને પોતાનું નામ મૂક્યું, એ વ્યાજબી નથી. તમે કાલે ઉઠીને તમે કહેશો કે નર્મદા ડેમનું નામ મારા નામે લખાવી દો. તમે કાલે ઉઠીને ઇતિહાસમાં તમે બધા ફેરફાર કરવા માંગો છો, બધા માર્ગોમાં ફેરફાર કરવા માંગો છો, એ વ્યાજબી નથી. તમે વડાપ્રધાન છો, દેશમાં તમારી સરકાર છે, અભિનંદન આપીએ છીએ, આગળ વધો, રાજ કરો, લોકોને સુખાકારી કરો. મારે એમની સાથે વ્યક્તિગત કોઈ વિરોધ નથી, પણ જે એમની નીતિઓ છે એનું હું ખંડન કરું છું. મારો એક લાસ્ટ ક્વેશ્ચન છે. હાલ વર્તમાનમાં જિગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવીનો મુદ્દો એકબીજાની સામે છે. જે પોલીસ પટ્ટાની વાત જે કરી છે એના તમારું શું કહેવું છે? જિગ્નેશભાઈએ એમનો વિડીયો મેં જોયો, એમનો કદાચ ઉદ્દેશ એવો મને એમાંથી ખબર પડે છે કે જે સારા છે, જે નિષ્ઠાવાનથી પોતાની સેવા આપે છે, જે સુરક્ષા, સેવા અને સલામતીનું કામ કરે છે, એવા પોલીસ અધિકારીઓ માટે એમણે નથી કીધું એવું મને લાગે છે. પણ જે ભ્રષ્ટ છે, જેમને રાતોરાત કરોડપતિ, લાખોપતિ બનવું છે, જે ડ્રગ્સના સેક્શનો લે છે, જે દારૂના સેક્શનો લે છે, એવા અધિકારીઓ માટે એમણે ઉલ્લેખ કર્યો હશે, તો એના લીધે આજે વિરોધ થઈ રહેલો છે. હા, હું એટલું ચોક્કસ કહી કે જિગ્નેશભાઈ થોડી ભાષામાં ધારાસભ્ય તરીકે એમણે પટ્ટા ઉતારી દેશને એવું કીધું, એ થોડું એમણે એ નહોતું કહેવાનું. તો હું બી કેમ છું, પણ દેશમાં આપણા ગુજરાતમાં દારૂબંધી તો છે જ, દારૂ બધે મળે છે, આટલો બધો ડ્રગ્સ પકડાય છે, એ બી આપણને ખબર છે. તો દારૂ વેચાઈ રહ્યો છે બધી બાજુ, બધે. એમના મંત્રી હમણાં અમારે ત્યાં કીધું કે ભાઈ દારૂ તો વેચાવાનો જ, એ તો પીવાનો જ. હમણાં પીસી બરંડા કીધું, તમે કદાચ મોડાસાના જે, હા, એ મંત્રી છે પોતે, એમણે હમણાં રથયાત્રામાં જાહેરમાં કીધું. તો એમના મંત્રી સ્વીકારતા હોય તો અમે પણ કહીએ છીએ કે અમે તો ભરૂચના એસપીને 35 વિડીયો મેં આપ્યા. ભરૂચ પોલીસ જે હપ્તા ઉઘરાવા જતી હતી ને, એના કોઈ કાર્યવાહી નહીં થઈ. આવકાર ફાર્મામાં 5,000 કરોડનું ડ્રગ્સ દિલ્હી પોલીસ આવીને પકડ્યું. એ કંપની આજે ચાલે છે. આજે 2400 કરોડનું જે ઇન્ફિનિટી પ્રાઇવેટ લિમિટેડમાં ડ્રગ્સ પકડાય, 2400 કરોડનું, 2400 કરોડ એ ચાલે છે, એ ચાલુ છે. સાયકામાં 1383 કરોડનું ડ્રગ્સ હમણાં પકડાયેલું, 6 મહિના બાદ એ કંપની ચાલુ થઈ ગયેલી છે. તો આમાં ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓ અને નેતાઓના આશીર્વાદ હોય તો જ આટલું બધું થાય. સાચી વાત. એટલે એ સ્વીકારવું પડે. હા, કોઈ રજૂઆત કરે છે તો એનું, મેં તો કેમ છું, નાયબ મુખ્યમંત્રી પર બધો પાવર છે, ધારે તો બધું બંધ થઈ જાય. કેમ નથી કરાવતા? કેમ બુટલેગરો બેફામ બન્યા છે? કેમ ખાણ માફિયા બેફામ બન્યા છે? કેમ ડ્રગ માફિયા બેફામ બન્યા? અટકાવો તમે. તો 2027માં તમે આવશો તો શું કરશો? બંધ કરી દેશો આ બધું? સત્તામાં? હા, જો આવી ગયા તો સત્તામાં 2027 આવશે
અને જો આમ આદમી પાર્ટી સત્તામાં આવશે, ચોક્કસ જે પ્રકારની ગુજરાતની જનતા ઈચ્છે છે એ પ્રકારનું કામ અમે કરીશું. અમે પૂરા ભરોસા સાથે કહીએ છીએ, કોઈ કર્મચારી, કોઈ ખેડૂત, કોઈ વિદ્યાર્થી, કોઈ મહિલા, કોઈને પણ ગાંધીનગર ભેગા નહીં થવું પડે, હાય હાય નારા નહીં લાગે, એ પ્રકારના અમારા પ્રયાસો રહેશે. વાત સાચી. બીજું કહું છે, સરકારની છે ને એક ફિક્સ પેની પોલિસી ચાલે છે, એમાં તમે શું કોઈ ચેન્જ કરવા માંગશો ખરા? ફિક્સ પોલિસીની શું જરૂર છે? આઉટસોર્સિંગની શું જરૂર છે? તમારી પર આટલું બધું બજેટ છે, આટલી બધી રોયલ્ટી આપણા પર આવે છે, તો તમે આપો ને, કાયમી નોકરી આપો ને. તમે જ્ઞાન સહાયક 11 મહિનાના મૂકી દેવ છો, તમે આરોગ્યમાં બધો સ્ટાફ 11 મહિનાના બધા આઉટસોર્સિંગથી કરો છો, 5 વર્ષ સુધી ફિક્સમાં પોલીસને રાખો છો. તો આ તો ક્યાંની નીતિ છે? એટલે જ હું આગળ કીધું કે આ તો અધિકારીઓ બનાવેલી, જે એમના સલાહકારોએ બનાવેલી આ નીતિઓ છે બધી, પૈસા લેવા માટે. પૈસા લેવા માટે. તમે કોઈને ફિક્સમાં રાખ, કોઈને આઉટસોર્સિંગથી ભરતી કરો છો, એને સરકારમાંથી 22,000 રૂપિયા મળે, એને તમે 12,000 આપો, 10,000 તમારા મંત્રી તંત્રી એમની એજન્સીઓ લઈ જાય. બહુ મોટી વાત છે. આખરી ક્વેશ્ચન, તમે કયા નેતા જોડેથી પ્રેરણા લો છો? હું મારા પરથી જ પ્રેરણા લઉં છું. હું મારો કોઈ સલાહકાર નથી, મારા ખુદ પર ભરોસો છે અને એ ભરોસા સાથે જ હું આગળ વધું છું. મારા ભાષણ લખવાવાળો, સ્ક્રિપ્ટ લખવાવાળા કોઈ નથી. મને એ કરવામાં હું ઘણા નેતાઓ પરથી શીખું છું, ઘણા નેતાઓ પરથી હું શીખવાના પ્રયાસ કરું છું. જે પણ વડીલો હોય, બીજા ઘણા સામાજિક ધાર્મિક સંગઠનના બધા રાજકીય લોકો છે, બધા પરથી શીખવાનો પ્રયાસ કરું છું. પણ હું મારી રીતે આગળ વધવાનો પ્રયાસ કરું છું. તમારો ખૂબ ખૂબ આભાર. તમે આજે અમને જે ટાઈમ આપ્યો એના માટે પહેલા તમારો આભાર માનું છું. જી જી, નમસ્તે. બીજું, તમારી અવાજ હું બને ત્યાં સુધી દરેક લોકો સુધી પહોંચાડવાનો મારો એક ધ્યેય છે, તો હું એ રાખીશ. તમારી વાત હું ખૂણે ખૂણે સુધી પહોંચે, તમારો જે બોલી છે, તમે આ જે સભા જો એના કરતાં બી મારો અવાજ વધારે પહોંચે તેવી હું આશા રાખું છું. જી ધન્યવાદ. નમસ્કાર. નમસ્તે. તો મિત્રો, આ વાતચીત ખાલી પોડકાસ્ટ નથી, આ હતી એક જનતાની અવાજ જે ક્યાંક ને ક્યાંક રાજકારણોની દિવાલોમાં છુપાયેલી હતી. તો મિત્રો, આજે આપણે સમજ્યા કે નેતાગીરી એ કઈ એક ચમક નથી, જમીનની એક ધૂળ છે. સત્ય બોલવું પર મુશ્કેલ છે, પર એને ક્યાંક ને ક્યાંક વિચાર કેન્દ્ર દ્વારા અમે બહાર લાવતા રહીશું. તો મિત્રો, આ એક ખાસ હતી પોડકાસ્ટ. જો તમને અમારા આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. સાથે કોમેન્ટ સેક્શનમાં તમારા વિચાર જણાવો. ત્યાં સુધી બાય.